હવે શરૂ કરવું છે નહીં તો પછી એમનો ટાઈમ ઓછો પડશે આપણને. હા એટલા માટે છે, પછી એ તો ધીરે ધીરે બધા જોઈન થઈ જશે. બિલકુલ બિલકુલ. તો હું પ્રતિકભાઈને વિનંતી કરું છું કે તાજનું આપણો જે મોટો સોંગ છે ત્યાંથી આપણે સ્ટાર્ટ કરીએ, તો પ્લીઝ તાજનું મોટો સોંગ સ્ટાર્ટ કરે પ્લીઝ પ્રતિક. સેક્રેટરી સાહેબ, સભ્યો આપ સૌ જાણો છો કે ગુજરાત સેસ્ટેક્સ બાર એસોસિએશન અને ટેક્સ એડવોકેટ એસોસિએશન ઓફ ગુજરાતના સહયોગથી આજે આપણે આ પ્રોગ્રામ કર્યો છે, જેના ભાગરૂપે ટેક્સ એડવોકેટ એસોસિએશનના પ્રમુખશ્રીને હું વિનંતી કરું, શ્રી સુનિલભાઈ કેસવાણી, ટુ ગીવ હિઝ વોટર ઓપનિંગ વેલકમ સ્પીચ. સુનિલભાઈ. થેન્ક યુ નિગમભાઈ. ગુડ આફ્ટરનૂન ફ્રેન્ડ્સ. Eminent speaker for the day, Ayurvedacharya Dr. Prayak Shah, Shrimati Bhakti Ben Shah, President of the Gujarat Sales Tax Bar Association, P.K. Soni Sir, Convener of Tax Advocate Association, Vari Sisani Ji, Nigam Bhai Shah, Law and Representation Committee of the Gujarat Sales Tax Bar Association, Chairperson of Tax Advocate Association, Gujarat Ladies Wing, Mrs. Anjali Keshwani, friends and seniors in the profession, I welcome you all in this webinar jointly organized by the Gujarat Sales Tax Bar Association, Tax Advocate Association and Tax Advocate Association Ladies. Friends, this last 6 months have been a nightmare for all of us, to say the least. We are going through a phase which we have never gone through in our life. So all the members of the association thought that apart from study and our curricular routine activities, we should go and get knowledge with regard to certain aspects of life which are very relevant these days. Friends, one thing you would consider and appreciate, that the persons who have stood apart and are fighting against or are not succumbing against to this corona disease is the one who are with the strong immunity. Ayurveda as well as yoga both have been born in our country, and now the same are widely accepted all over the world. Friends, we are fortunate to have two eminent speakers who would share their knowledge on both the subjects, and I'm sure all the participants of all the associations would gain a lot, and we'll try to practice it in our day-to-day life. I am sure these knowledge which we would be gaining today by the end of 2 hours, 6 o'clock, would be much more important and relevant in the days rather than or compared to the knowledge which we regularly get throughout the year. Friends, without wasting much of the time, I would hand over back to Nigam Bhai to take forward the proceedings of this webinar. Nigam Bhai, sir, thank you. Thank you, Sunil Ji. Thank you very much, sir.
And once again, I'm also requesting to Mr. P.K. Soni, who is the president of Gujarat Sestex Bar Association. Mr. P.K. Soni, sir. So, Vakil Mitro ne, tada Kudumi Jano ne mara vandan. आप सौने स्वास्थ्य घणु सारू रहेतु हशे। आपणे सौ कोविड दरमियान घणा वेबिनार कायदाकीय बाबतोना एटेंड कर्या अने अमारी कमिटीए विचार कर्यो के थोड़ूक आपणे शारीरिक बाबत उपर पण ध्यान केन्द्रित करवानी जरूर छे अने तेनी कोविडनी महामारीनी वच्चे आयुर्वेदिक रीते आपणे केवी रीते सामनो करवो ते माटे आपणने श्री प्रेरक भाई शाहे मार्गदर्शन आपवा माटे सम्मति आपी ते आपणा सौ माटे आ मोटी आनंदनी वात छे। मित्रों कोविड दरमियान योगा अने प्राणायाम पण एटलुं ज अगत्यनुं छे, तेना उपर पण ध्यान केन्द्रित करवा माटे जरूरी छे। तेना माटे आपणा आमंत्रणने मान आपीने श्री भक्तिबेन शाहे सम्मति आपी ते पण आपणा माटे आ एसोसिएशन माटे एक गौरवनी बाबत छे। बन्ने श्रेताओने आजना वेबिनारमां हूँ आवकार आपूं छूं अने वधु समय नहीं वगाड़ता निगम भाई ने आगळनी कार्यवाही करवा विनंती करूं। थैंक यू वेरी मच पीके सोनी साहेब। मित्रों अत्यारे आप जाणो छो के आजना दिवसमां टोटल बे सेशन नुं आयोजन करवामां आव्युं छे। पहेलुं सेशन डॉक्टर प्रेरक भाई शाहनुं छे अने बीजुं सेशन छे ભક્તિબેન શાહનું। બંને સેશનના અંતે આપણે ક્વેશ્ચન આન્સરનું પણ આયોજન કર્યું છે। આપણી રૂટીન પ્રોસેસના ભાગરૂપે હું શ્રી એચવી શાહ સાહેબને વિનંતી કરીશ કે શ્રી પ્રેરકભાઈને બુકેથી સ્વાગત કરે। આપ તમામ સભ્યોને વિનંતી છે કે આપણે એમને આવકારી, મોસ્ટ વેલકમ પ્રેરકજી। થેન્ક યુ સર। થેન્ક યુ પ્રદીપભાઈ। મિત્રો પ્રેરકભાઈને ઘણા બધા સભ્યો આપણે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઓળખતા હોઈશું, પણ આ વખતે મને એક મોકો મળ્યો છે ડૉક્ટર પ્રેરક શાહનું ઇન્ટ્રોડક્શન આપવાનું। તો વૈદ્ય પ્રેરક શાહ વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદિક ડૉક્ટર છે, પ્રોફેસર છે અને મોટિવેશન સ્પીકર છે। તેઓ આયુર્વેદિકના સ્નાતક છે અને તેમણે 1988માં અમદાવાદ ખાતે ગુજરાતમાં આયુર્વેદિકને પ્રાઇવેટ પ્રેક્ટિસમાં સૌ પ્રથમ ફૂલ ફ્લેજ પંચકર્મ વૈદ્ય તરીકે પ્રેક્ટિસ શરૂઆત કરેલ હતી। વૈદ્યજીએ આયુર્લિંક નામની સંસ્થાનું સ્થાપન, જેના મેનેજિંગ ડિરેક્ટર છે। આયુર્લિંક એમની વિશ્વભરમાં ફેલાયેલી એક બ્રાન્ડ છે। આયુર્લિંક હાલમાં હોસ્પિટલ, એજ્યુકેશનલ, એક્સપોર્ટ અને ક્લિનિક રિસર્ચ જેવા 4 ડિવિઝનમાં કામ કરી રહ્યું છે। આયુર્લિંકને અત્યારે ઇન્ડિયા, યુએસ, જર્મની અને સ્પેનમાં મળીને કુલ 13 ફ્રેન્ચાઇઝી છે। વૈદ્ય પ્રેરક શાહે પેઇન મેનેજમેન્ટ, માઇગ્રેશન, આર્થરાઇટિસ, એલ્ડરેસિવ ક્લોરાઇસ જેવા કેટલાક રોગોમાં એમની આગવી ચિકિત્સા પદ્ધતિ વિકસાવી છે। એમના લેક્ચર્સ, સેમિનાર, ટ્રેનિંગ પ્રોગ્રામ્સ વગેરેનું અત્યાર સુધીમાં આશરે 27 દેશો જેવામાં આયોજન કરવામાં આવ્યું છે। તેઓ વારંવાર વિદેશ પ્રવાસ પણ કરતા રહ્યા છે અને 2005 સાલમાં યુનાઇટેડ નેશન એટલે કે યુનો વિયેનાએ તેમને આયુર્વેદિક વિશે લેક્ચર આપવા માટે પણ આમંત્રિત કરેલ હતા। ગુજરાતી ભાષાના પ્રસિદ્ધ દિવ્ય ભાસ્કર અખબારમાં તેમણે એક કોલમનિસ્ટ તરીકે આશરે 380 જેટલા લેખો લખેલા છે। અત્યાર સુધીમાં એમના 10 પુસ્તકો પણ પ્રકાશિત થઈ ચૂક્યા છે। ટીવી, મેગેઝિન, ન્યૂઝપેપર જેવા નેશનલ અને ઇન્ટરનેશનલ મીડિયામાં 100 કરતાં પણ વધારે ઇન્ટરવ્યૂ પ્રકાશિત થઈ ચૂક્યા છે। નેશનલ અને ઇન્ટરનેશનલ સેમિનાર, કોન્ફરન્સમાં તેઓને ખૂબ જ આદર અને આમંત્રણ મળ્યું છે। તેવા આપણા ગુજરાતી અને નજીકના આપણા વડીલ મિત્ર શ્રી હું પ્રેરકભાઈને આવકારું છું અને હું પ્રેરકભાઈને વિનંતી કરું છું કે આજના સબ્જેક્ટ ઉપર આપણને વધારે સ્પષ્ટતા કરે। શ્રી પ્રેરકભાઈ નમસ્તે। નમસ્તે સાહેબ। ટેગ સંસ્થા સરસ નામ છે ટેગ, અને આજકાલ ટેગ ની બહુ કિંમત છે, ટેગ ની જ કિંમત છે રાધર। તો ટેગ સંસ્થા ગુજરાત સેલટેક્સ બાર એસોસિએશન અને ટેગ ની લીડિંગ વિંગ
તમામ સંસ્થાઓના જે આપ પ્રતિનિધિઓ અને કાર્યકર્તાઓ હાજર છો, આપ સર્વેને હું નમસ્તે કરું છું. ભક્તિબેન મારી સાથે જોડાયેલા છે, મારી સાથે કો સ્પીકર છે આજના દિવસમાં, અને કદાચ હું કોઈક જગ્યાએ ચૂકી જાઉં કોઈક મુદ્દો આવરી લેવાનો, તો મને આશા છે કે ભક્તિબેન મારું સાચવી લેશે. કારણ કે આયુર્વેદ અને ઇમ્યુનિટી, બાય ધ વે ધ લેંગ્વેજ શુડ બી ગુજરાતી ઓર કેન આઈ ગો વિથ મિક્સ? મિક્સ પ્રેફરેબલી ગુજરાતી, પ્રેફરેબલ ગુજરાતી. ઓકે ડન. હવે ટુ ધ પોઈન્ટ, સીધું આપણે વાત કરીએ, પોઈન્ટ ઉપર જ આવું છું. આયુર્વેદ અને ઇમ્યુનિટી, સામાન્ય રીતે ઇમ્યુનિટી નો અર્થ શું? એક લોકભોગ્ય માણસ અથવા લોકભોગ્ય બોલીમાં કોઈ એક સામાન્ય માણસને પૂછીએ કે ઇમ્યુનિટી એટલે શું, તો કહેશે કે રોગ પ્રતિકાર શક્તિ. આગળ ફરીથી બીજો સવાલ કરું કે રોગ પ્રતિકાર શક્તિ એટલે શું? તે કે રોગો થવા ના દે અને રોગોની સામે શરીરને લડવા માટેની જે અંદરથી મિકેનિઝમ છે એનું નામ રોગ પ્રતિકાર શક્તિ. તો રોગ પ્રતિકાર શક્તિ શું બહારથી આવે, કે રોગ પ્રતિકાર શક્તિ શું શરીરની અંદર જ હોય, ઇનબિલ્ટ આવે? તો એના કેટલાક બધા પ્રશ્નો છે આ બધા, જે આજ સુધી ક્યારે ચર્ચાયા નતા ખુલ્લેઆમ. કારણ કે કોરોના જેવી પરિસ્થિતિ પહેલી વાર આવી, એન કોવિડ 19 ના આવ્યા પછી આપણને આ બધા કંઈક પ્રશ્નો થવાના શરૂ થયા છે કે ઇમ્યુનિટી નબળી પડી. અને ખાસ કરીને કોરોનામાં પણ, એન કોવિડ 19 ના કેસમાં પણ એવું જોયું કે જેની ઇમ્યુનિટી નબળી છે એને જ વધારે અસર થઈ. કોમોર્બિડિટી અમારી ભાષામાં જેને કહીએ કે શરીરમાં બીજા કોઈ રોગો હતા એને કોરોનાએ વધારે ઇફેક્ટ કરી, એ સત્ય છે. પરંતુ જે સામાન્ય માણસ હતા જેને બીજા રોગો નતા, છતાં પણ જેની ઇમ્યુનિટી ઓછી હતી, એવા લોકોને કોરોનાની સંભાવના વધારે, એનાથી નુકસાન થવાની સંભાવના વધી. એટલે એક સામાન્ય માણસ આ વસ્તુને ચર્ચા કરતા થઈ ગયા કે ભાઈ ઇમ્યુનિટી, અને હવે એવી હાલત છે કે દરેક વાતમાં ઇમ્યુનિટી વધારો. હવે પાનના ગલ્લા વાળો ઇમ્યુનિટી વધે એવા પાન ખવડાવવાની વાતો કરે છે, અને મોટી મોટી કંપનીઓ હળદરના દૂધ વેચવા બેઠી છે કે જે ઘેર આપણે બનાવી શકીએ. પણ આ કોમર્શિયલ દુનિયા છે અને આ કોમર્શિયલ આયુર્વેદ છે, તો ઇમ્યુનિટી વર્ડને પહેલા સમજવું હોય તો હવે આપણે ક્યાંથી શરૂ કરીએ એ હું તમારી સાથે શેર થોડું કરતો જઈશ. પાવર પોઈન્ટ નો ઉપયોગ જોડે કરું છું, જેનાથી તમને બધાને પણ વધારે મજા આવશે વસ્તુને સમજવામાં. ઇમ્યુનિટી સમજવા માટે જોઈએ તો કોઈ એક વસ્તુ ઇમ્યુનિટી એટલે નથી, કે જાણે એક જ વાત છે એવું નથી કે ઇમ્યુનિટી એટલે કોઈ પર્ટિક્યુલર જગ્યાએ પર્ટિક્યુલર રીતે ધ્યાનમાં લેવાની એનર્જી, એવું નથી. ઇમ્યુનિટીને આપણે વાત કરીએ તો જો મોડર્ન સાયન્સની રીતે જોવા જઈએ તો ઇમ્યુનિટી ઇઝ અ બેલેન્સ સ્ટેટ ઓફ મલ્ટીપલ ફોર્સીસ. શબ્દો યાદ રાખજો ખાસ, ઇઝ અ બેલેન્સ સ્ટેટ. પહેલો શબ્દ છે બેલેન્સ અને બીજો શબ્દ છે મલ્ટીપલ ફોર્સીસ હેવિંગ એડેક્વેટ ડિફેન્સ ટુ ફાઇટ એની અનવોન્ટેડ ઇન્વેઝન. એટલે શબ્દો બહુ અહીંયા મગજની થોડી આપણે બારીકાઈથી જોવું સમજવું પડે એમ છે, કે પહેલું તો બેલેન્સ સ્ટેટની વાત મોડર્ન સાયન્સ કહે છે અને બીજું મલ્ટીપલ ફોર્સીસની વાત છે. તો બેલેન્સ સ્ટેટ અને મલ્ટીપલ ફોર્સીસ આ બે શબ્દ અગત્યના છે. શરીરની અંદર કેટલી બધી જાતના ફોર્સીસ છે અને એ બધી જાતના ફોર્સીસ અલગ અલગ જગ્યાએ કામ કરે છે, એનું જયારે બેલેન્સ હોય અને એનાથી એક ડિફેન્સ સિસ્ટમ ઉભી થાય કે જેનાથી અનવોન્ટેડ ઇન્વેઝન, અનવોન્ટેડ શરીરમાં કોઈ ઇન્ટરનલ કે એક્સટર્નલ કોઈ પણ વસ્તુ જયારે શરીરની ઉપર ઇફેક્ટ કરે, આક્રમણ કરે, ત્યારે એની સામે લડવા માટેનું એક ડિફેન્સ મિકેનિઝમ શરૂ થાય, એનું નામ ઇમ્યુનિટી છે. એટલે દેખીતી એક લાઇનની ડેફિનેશન છે, પણ એ બહુ જ કોમ્પ્લેક્સ આ ડેફિનેશન છે. આનાથી કંઈ બહુ આપણને સમજ પડી નથી જતી. આટલી એક ડેફિનેશન બોલી જવાથી કંઈ સમજ ના પડી કે ઇમ્યુનિટી એટલે શું, તો આગળ શું હવે વાત કરવી એમાં. તો એકોર્ડિંગ ટુ મોડર્ન સાયન્સની જે વાત થઈ, તો હવે આયુર્વેદ શું કહે છે એની વાત કરીએ. હવે સરપ્રાઇઝિંગ વાત છે, નોર્મલી તો આયુર્વેદ એલોપેથી ઝઘડતું જ હોય, સામસામી બે કે દુશ્મન બેસાડે એવું જ લાગે હંમેશા કે એલોપેથી ડોક્ટર આયુર્વેદ નું ખરાબ બોલે ને આયુર્વેદ ડોક્ટર એલોપેથી નું ખરાબ બોલે. વાસ્તવમાં એવું નથી હોતું આ બધું, પણ જે આપણે કહીએ ને કે વાસ્તવિક જીવન જુદું હોય છે અને ફિલ્મોમાં જુદું બતાવે, એવું અમારી પ્રેક્ટિસમાં પણ એવું હોય છે કે ઘણા સારા ડોક્ટરો, અમે ઘણા સારા મિત્રો હોઈએ છીએ, એલોપેથી આયુર્વેદના ડોક્ટરો વૈદ્ય મિત્રો હોઈ શકે,
તો આયુર્વેદ પણ આ જ વસ્તુને એવું કહે છે કે બેલેન્સ બેલેન્સ સ્ટેટ. હવે આયુર્વેદ બેલેન્સ સ્ટેટ તો માત્ર ઇમ્યુનિટીની વાત નથી, ડેફિનેશન ઓફ હેલ્થ થી આખી જો શરૂઆત કરીએ કે હેલ્થ એટલે શું, આ બહુ મોટો સવાલ છે. ઇમ્યુનિટી તો પછી નહીં તમે મને કહેશો કે ઇમ્યુનિટી વધારો, પણ પહેલા તો હેલ્થ એટલે શું, અથવા હેલ્ધી માણસને કેવી રીતે સમજવું મારે. તો આયુર્વેદ એવું કહે છે કે બેલેન્સ સ્ટેટ મીન્સ ધ પર્સન હુ ઇઝ હેવિંગ બેલેન્સ દોષા ધાતુ મલ અને બાકીની બધી બીજી બધી કન્ડિશનો 30 અગ્નિને સમદોષ સમધાતુ સમઅગ્નિશ્ચ મલક્રિયા પ્રસન્ન આત્મ મન ઇન્દ્રિય સ્વસ્થ ઇતિ અભિધીયતે. આવી બે લીટીની એક ડેફિનેશન આયુર્વેદે હેલ્થની આપી. આપણા બધા આજે ભેગા થયેલા છીએ અત્યારે ખાસા 50-100 માણસો તો છીએ અહીંયા, તો એમાંથી કેટલા હેલ્ધી છીએ? તો હવે આપણે પોતે જાતે હેલ્ધી છીએ એ સમજવું કેવી રીતે? તો બે લાઈન છે, પણ આ બે લીટીનું જે શ્લોક છે એને સમજવો હોય તો એટલી બધી મજાની વસ્તુ છે કે આયુર્વેદ એવું કહે છે કે પહેલું તો શરીરમાં ત્રણ જાતની એનર્જી છે, જેને આયુર્વેદે ત્રણ દોષ કીધા છે. સામાન્ય રીતે આપણને બધાના નામ ખબર છે, વાયુ પિત્ત અને કફ, કે આયુર્વેદ મજા આવે એટલે વાત પિત્ત કફ બોલે, વૈદો વાયુ છે તમને, તમને પિત્ત છે તમને કફ થયો છે એવું બોલે. તો એ આ વાત પિત્ત અને કફ શું છે? તો આ વાત પિત્ત અને કફ એ કશું નહીં, એનર્જીના નામ છે. શરીરમાં જુદી જુદાના જે ફોર્સિસ છે, એનર્જી ફોર્સિસ, એને આયુર્વેદે વાયુ પિત્ત અને કફ કીધો છે. આ વાયુ એટલે પેટમાં થતો ઓડકાર આવે ને ગેસ નીકળે એ વાયુ નહીં, જ્યારે પણ લેવનની ભાષામાં આપણે વાયુ થયો જેવું કહીએ એ આયુર્વેદના વૈદ્યોનો વાયુ નથી. આયુર્વેદના વૈદ્યોને વાયુ સમજવો હોય તો કદાચ એવું કહી શકે કે નર્વસ સિસ્ટમ પકડો. કોઈ પણ વસ્તુ શરીરમાં ક્યાંય મૂવમેન્ટ થઈ પછી એ મૂવમેન્ટ ખોરાક અંદર ગયો, છીંક બહાર આવી, પાણી અંદર ગયું, કે પછી તમને અહીં અડ્યા કોઈને તો મગજમાં ખબર પડી કે અડ્યો તો એ મેસેજ ગયો, કોઈ પણ વસ્તુની મૂવમેન્ટ શરીરમાં થાય એ વાયુના અંડરમાં છે. અને બીજા શબ્દોમાં સમજો તો વાયુ એટલે હનુમાન, પવન પુત્ર હનુમાન. હનુમાનને ક્યારે બાંધી શકાયા નથી, એની ઈચ્છાથી જે બંધાય, આપણી ઈચ્છાથી તો બંધાય નહીં. તો એ જે વાયુ છે એ નામ માત્ર ગેસ માટેનો નથી, પણ વાયુ એનર્જી છે, એ મોટે ભાગે નર્વસ સિસ્ટમને રિપ્રેઝેન્ટ કરે છે. બીજી એનર્જીનું નામ છે પિત્ત. એટલે સામાન્ય માણસ એમ થાય કે પેલી પેટમાં એસિડિટી થઈ ગઈ અને ખાટું ખાટું પિત્ત બહાર આવ્યું, એટલે કે અમારી પિત્તની પ્રકૃતિ. ના, પ્રકૃતિ નથી એ. આ શબ્દોને હું પછીથી લેટર ઓન સમજાવીશ કે પ્રકૃતિ એટલે શું, પણ પિત્ત એટલે શું? તો કે જે એસિડિક જે નેચર છે, મેટાબોલિઝમ છે, એનાબોલિઝમ છે, કેટાબોલિઝમ છે, એટલે શરીરમાં પાચનની જે પ્રક્રિયા છે એ આ બધી પિત્ત એનર્જીના હાથમાં છે. પછી એ પાચન આપણા ખોરાકનું હોય કે પછી સેલ સ્ટ્રક્ચર સુધીનું હોય. દરેક કરોડો સેલ છે આપણા શરીરમાં, એ દરેક સેલને ન્યુટ્રિશન મળવું જોઈએ. દરેક સેલને ન્યુટ્રિશન સુધી ત્યાં સુધી પહોંચે એ ન્યુટ્રિશન એને જોઈતા ફોર્મમાં કન્વર્ટ થવું જોઈએ. એક રોટલીનો ટુકડો ખાવાથી એમાંથી શું કન્વર્ટ થયું, એમાંથી શું શું બન્યું? માત્ર બ્લડ બને એવું જરૂરી નથી, એમાંથી ઘણી બધી વસ્તુ બનશે. તો એ બનાવવા માટે શું, તો એ જે કામ થાય છે એના માટે પણ આ મેટાબોલિઝમ જરૂરી છે. મેટાબોલિઝમ ના હોય તો આપણા શરીરમાં નરિશમેન્ટ ના મળે, એટલે એને પિત્ત કહેવાય. અને કફ એટલે શું? તો કફ એટલે પ્રોટેક્શન, સિક્યોરિટી સિસ્ટમ. તમારી બોડીને જે સિક્યોર કરવાનું છે, પ્રોટેક્ટ કરવાનું છે, મજબૂતાઈ આપવાની છે, મસલ બનાવવાના છે, અને શરીરને જે મજબૂત રાખવાનું છે, એ કફના અંડરમાં આવે. આ ત્રણ એનર્જીના નામ છે. તો સૌથી પહેલી જે બેઝિક કન્ડિશન બતાવી આયુર્વેદે કે હેલ્ધી રહેવું હોય તો આ ત્રણ એનર્જીઓને બેલેન્સમાં રાખવી પડે. હવે આ બેલેન્સ એટલે એવું નથી કે 100% આ ત્રણ ગણીએ તો 33% ત્રણેય જણના થાય એવું ના હોય. દરેક જણના જન્મ વખતે જે આપણને આનું એક કોમ્બિનેશન આપણા મા બાપ તરફથી, માતા પિતા તરફથી આપણને જેનેટિકલી જે કોમ્બિનેશન મળ્યું છે, એ કોમ્બિનેશન જન્મના સમયે જે હોય એ આપણું પોતાનું ઇન્ડિવિજ્યુઅલ પર્સનલ આપણું આ બેલેન્સ છે. અને એ બેલેન્સ પ્રમાણે જ આપણી પ્રકૃતિ હોય છે. એટલે આપણે લોકો કહે છે ને કે પ્રાણ અને પ્રકૃતિ જોડે જ જાય, કારણ કે આપણને વારસાગત મળેલી છે. તો પહેલી વાત તો કન્ડિશન આવી ત્રણ દોષની.
બીજી કન્ડિશન આયુર્વેદે બતાવી કે સાત ધાતુઓ શરીરમાં અલગ અલગ ધાતુઓ બતાવેલી છે. આપણે જે કઈ ખોરાક ખાઈએ છીએ એમાંથી આપણને તો ખબર છે કે સૌથી પહેલું આપણને એમાંથી શું બને, તો કે પાચન પાચક રસ બને, કે જેને રસ ધાતુ આયુર્વેદે કીધી, અને જેને મોડર્ન સાઈડે કદાચ જોવા જઈએ તો લિંફ કહીએ અથવા તો પ્લાઝમા કહી શકીએ, અને પછી એમાંથી બ્લડ બને. એટલે આ સામાન્ય માણસને ખબર છે કે ખોરાક ખાવાથી બ્લડ બને, અહીં સુધીનું તો ખબર છે, પણ એના ઉપરાંત પણ રસ રક્ત માંસ મેદ અસ્થિ મજ્જા અને શુક્ર આ સાત ધાતુઓ બતાવી કે બ્લડ પણ બને, માંસ પણ બને, મેદ પણ બને, હાડકા પણ બને, હાડકાની અંદર રહેલો બોનમેરો એટલે કે મજ્જા પણ બને, અને છેલ્લે સિમેન્ટ અને ઓવન એટલે કે આપણને આગળ જઈને પ્રજોત્પત્તિ કરવા માટેના જે હોર્મોન્સ છે એ પણ બધું બને. તો એક ખોરાકની ઇફેક્ટ શરીરને ટકાવવા માટે એક બેઝિક સ્ટ્રક્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે જોઈએ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ ધાતુઓ ઉભી પાડે છે. ધાતુઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરે ત્યારે એમાંથી એનર્જી માટે શરીરની પાસે કામ લઈ શકીએ, પણ એના માટે શરીર તો જોઈએ ને. મારી પાસે એનર્જી હોય એકલી એનર્જીને હું શું કરું શરીર વગરની, તો પહેલા મારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ, એક ઓર્ગન વાઇઝ સિસ્ટમ બનાવી પડે અને એ સિસ્ટમને ચલાવવા માટે મારી એનર્જી જોઈએ. તો સાત ધાતુઓ ત્રણ દોષ પછી ત્રણ મલની વાત થઈ કે આ જયારે બધી પ્રોસેસ કરે ત્યારે હંમેશા એમાંથી કોઈ વેસ્ટ પ્રોડક્ટ બને. કોઈ પણ ઇન્ડસ્ટ્રી જાઓ તો ઇન્ડસ્ટ્રીમાં પ્રોસેસ બને તો એ પ્રોસેસના અંતમાં કોઈક વેસ્ટ પ્રોડક્ટ પણ બને. તો આપણું શરીર વેસ્ટ પ્રોડક્ટ બનાવે છે, તે વેસ્ટ પ્રોડક્ટમાં કઈ કઈ, તો કે ત્રણ મેઇન મલ છે આપણે, જેને આપણે સ્તૂલ કહીએ છીએ, યુરિન કહીએ છીએ અને પરસેવો કહીએ છીએ. આ ત્રણ મેઇન મળ આપણા શરીરે બતાવેલા છે. તો આ ત્રણ મેઇન મળ બને કે જે શરીરની બહાર નીકળી જવા જોઈએ, અને શરીરની બહાર નીકળે પ્રોપર ફોર્મમાં તો શરીરને હેલ્ધી રાખે. તો આ બેઝિક કન્ડિશન આપી દોષ ધાતુ અને મળ આ ત્રણેય વસ્તુઓ એટલે કે ત્રણ દોષ સાત ધાતુ અને ત્રણ મલ આ બધું નોર્મલ ચાલતું હોય એટલે આ હજુ પાસેરામાં પહેલી પૂણી આવી હેલ્ધી કહેવા માટેની. પછી વાત આવે છે અગ્નિ નામનો એક શબ્દ આયુર્વેદમાં છે કે અગ્નિ ઉપર આધારિત આ બધી વસ્તુ છે. આપણા શરીરમાં અગ્નિ છે. ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે અહમ વૈશ્વાનરમ કૃત્વા પ્રાણી નામ દેહ આસક્તમ, હું અગ્નિઓમાં શ્રેષ્ઠ અગ્નિ છું. કૃષ્ણ ભગવાન એવું કહે છે કે હું અગ્નિઓમાં શ્રેષ્ઠ અગ્નિ છું. તો આપણને એમ થાય કે અગ્નિઓમાં શ્રેષ્ઠ એટલે કેટલા અગ્નિ અને કેટલા એવા તો અગ્નિ હોય ને એમાં શરીરમાં અગ્નિ હોય, તો કે પ્રાણી નામ દેહ આસક્તમ, હું જે કોઈ જીવતું પ્રાણી છે એના શરીરમાં હું અગ્નિના ફોર્મમાં રહેલો છું. તો આપણા શરીરમાં કેટલા અગ્નિ, તો આયુર્વેદે એને 13 અગ્નિ એવા નામ આપ્યા છે કે 13 જુદા જુદા માઇક્રો લેવલ અને મેક્રો લેવલ અલગ અલગ લેવલ ઉપર 13 અગ્નિઓ છે શરીરમાં. આ 13 અગ્નિ નોર્મલ ચાલતા હોય તો માણસને હેલ્ધી કહેવાય. હવે આ તો જો પહેલી લીટીનું ટ્રાન્સલેશન મેં કર્યું છે અને બહુ તમારા લેવલે બહુ સુપરફિશિયલ હું બોલી રહ્યો છું કે ત્રણ દોષને નોર્મલ રહેવું પડે, સાત ધાતુઓ નોર્મલ હોવી જોઈએ, ત્રણ મલ નોર્મલ હોવા જોઈએ અને 13 અગ્નિ નોર્મલ હોવા જોઈએ તો માણસને હેલ્ધી કહી શકીએ. સેકન્ડ લીટી હજુ આનાથી વધારે ડીપમાં જાય છે કે આયુર્વેદ એવું કહે છે કે પ્રસન્ન આત્મ મન ઇન્દ્રિય, તમારી પાસે બધું જ છે. આજે સવારે તમને માથું નથી દુખતું, પેટ સાફ આવ્યું છે, આજે બીજી કોઈ તકલીફ નથી કહેવા લાયક, ડઝ ઇટ મીન કે તમે હેલ્ધી છો? આજે આપણે કોઈ જ કમ્પ્લેન નથી કરી શકતા, અત્યારે હું કોઈ કમ્પ્લેન નથી કરી શકતો, ડઝ ઇટ મીન કે હું હેલ્ધી છું? તો આયુર્વેદ કહે છે ઉભા રહો ઉભા રહો, તમને બોડીની કોઈ કમ્પ્લેન નથી ને, પણ પ્રસન્ન આત્મા મન ઇન્દ્રિય, તમારું મન પ્રસન્ન છે, તમારી બધી સેન્સીસ પ્રસન્ન છે. આપણે કેટલાક બ્રાહ્મણો આપણી સાથે હશે તો આ એમને ખબર છે, ત્રિકાળ સંધ્યા કરે બ્રાહ્મણ તો દરેક આંખને કાનને નાકને જીભને બધાને ટચ કરે, હાર્ટને ટચ કરે. શેના માટે? આપણે પેલા પિક્ચરમાં પણ આવ્યું હતું ને આમિર ખાન વાળું, શું કહે છે આમિર ખાન આ દાડાની કહે છે ને, કીવડપ કીવડપ સારું છે, બધું સારું છે સારું છે. એ જે સેન્સીસને સમજવાની વાત છે, સેન્સને પ્રસન્ન કરવાની વાત છે, એ આયુર્વેદે 5000 વર્ષ પહેલા કીધી છે કે ભાઈ આજે ઉઠીને પહેલા તમારા આંખ કાન નાક જીભ ચામડી બધાને પૂછો કે ભાઈ તમે પ્રસન્ન છો. પછી બીજી પ્રસન્નતાની વાત આવે છે મનની, કે મનથી પ્રસન્ન છું. અને છેલ્લે આવે છે પાછું આત્માની પ્રસન્નતા. હવે આ બધાનું ટોટલ માર્ક
जो कोई मानस है वो मळी जाए मळी जाए तो मने बतावजो 100% कारण के मैं तो जो नहीं अमे भण्या छीए मां के आवो स्वस्थ मानस तो आज कोई समाज में अवेलेबल नहीं पर जो कोई मानस है वो मळे के जेना त्रणे दोष नॉर्मल होय साथे धातु नॉर्मल फंक्शन करती होय त्रणे मल नॉर्मल होय અને 13-13 અગ્નિ નોર્મલી કામ કરતા એટલે ફિઝિકલી એની બોડીને તમામ રીતે નોર્મલમાં કામ કરતું હોય અને માઇન્ડથી પ્રસન્ન હોય સેન્સિસ બધી પ્રસન્ન હોય અને આત્માથી પણ અંદરથી સંતોષ અને પ્રસન્ન હોય તો આ માણસને હેલ્ધી કહી શકાય બરાબર હવે આ બધા જે ફોર્સિસની વાત થઈ ગઈ બેલેન્સ ઓફ મલ્ટીપલ ફોર્સ તો આયુર્વેદ આ ફોર્સિસ કહે છે કે આયુર્વેદમાં જે ફોર્સના નામ આપ્યા છે દોષ ધાતુ મલ અગ્નિ આ બધા ફોર્સિસ છે અને એ આઈડેન્ટિફાય કરવા એ સૌથી પહેલી પ્રાયોરિટી છે એટલે હમણાં જેમ આપણે શરૂઆતમાં વાત થઈ એમ કે ઇમ્યુનિટી મારે વધારવી છે પણ ઇમ્યુનિટી વધારવી છે એટલે શું વધારવું છે કઈ ઇમ્યુનિટી વધારવી છે એટલા બધા ફોર્સ આવી ગયા હવે ત્રણ જે એનર્જી હતી વાત પિત કફ એમાંથી કોઈ ડિસ્ટર્બ છે તો હું એને સુધારું તો એ ઇમ્યુનિટી ત્યાંથી વધે સાત ધાતુઓમાંથી કોઈ ડિસ્ટર્બ થઈ છે એને મારે ઠેકાણે લાવવી પડે તો મારી ઇમ્યુનિટી વધે ત્રણ મલમાંથી ઠેકાણું નથી તો એને મારે રિપેર કરવા પડે 13 અગ્નિઓમાંથી કોઈ અગ્નિ બરાબર નથી ચાલતો તો એને રિપેર કરવો પડે તો એ ફોર્સને આઈડેન્ટિફાય કરવું પડે કે કયો ફોર્સ મારો પ્રોપર ચાલતો નથી તો એને માટે મારે પહેલું પ્રાયોરિટી છે કે આઈડેન્ટિફિકેશન અને આઈડેન્ટિફિકેશન કેવી રીતે થાય તો કે એને કોઈ પર્ટિક્યુલર એક ઓર્ગન કે પર્ટિક્યુલર એક ચેનલ કે સિસ્ટમ થી પકડીને આગળ નહીં ચાલી શકું એને તો મારે બધા જ ફોર્સિસને એક સાથે લેવા પડશે કે દરેકે દરેક ફોર્સ સાથે હું જયારે કામ કરીશ તો એ દરેક ફોર્સનું ભેગું કરીને બોડી મિકેનિઝમ સમજવું પડશે મારે એના સ્ટ્રક્ચરને સમજવું પડશે એને ગ્રોસ લેવલે સમજવું પડશે કે એને દરેક રીતે સમજીશ તારે હું ઇમ્યુનિટી સમજીશ કે મારી ઇમ્યુનિટી ખોરવાઈ ક્યાંથી કોઈ એક માણસની ઇમ્યુનિટી બગડે છે ક્યાંથી ખોરવાય છે ક્યાંથી અને ખોરવાય તો કઈ કયા લેવલે ખોરવાય છે ગ્રોસ લેવલે ખોરવાય છે માઇક્રો કે મેક્રો લેવલે ખોરવાય છે ક્યાં ઇમ્યુનિટી મારી બગડી કોમ્પ્લેક્સ સબ્જેક્ટ છે એટલે આપણે હમણાં જ વાત થઈ એમ જેમ શરૂઆતમાં સોની સાહેબ સાથે વાત થઈ કે સોની સાહેબ સાથે વાત થઈ એમ કે આયુર્વેદમાં જો સમજવું હોય તો એટલું બધું ડીપ જવું પડે એમ છે કે માત્ર ઇમ્યુનિટી શબ્દ બોલી જવાથી કે પછી એડવર્ટાઇઝમાં બતાવ્યું જેવું એકાદું બાટલી ડ્રિંક કોકોકોલાની ડ્રિંક નથી કે હું પકડીને પી જઉં એટલે બાટલી પી ગયો એટલે મારી ઇમ્યુનિટી આવી ગઈ ઇમ્યુનિટી એટલે એટલો બધો કોમ્પ્લેક્સ શબ્દ છે કે પહેલા એને જ સમજવો અઘરો છે રોગની સામે લડવાની મિકેનિઝમ કોઈ એક ઓર્ગનની નથી કોઈ એક સિસ્ટમની નથી કે કોઈ એક ક્ષેત્ર આધારિત વસ્તુ નથી આ તો આખા શરીરના કરોડો સેલ સાથે સંકળાયેલી વસ્તુ છે કેટલા જુદી જુદી જાતના ફોર્સિસ છે કેટલી જુદી જુદા જાતના બોડી મિકેનિઝમ સાથે સંકળાયેલું છે સ્ટ્રક્ચર સાથે સંકળાયેલું છે એટલે ઇટ્સ અ બિગ ઓર ડિટેલ સબ્જેક્ટ અને એને મારે બહુ જ લાઇટલી તમને આજે સમજાવવા ટ્રાય કરવાનો છે કે ભાઈ આમાં હું શું કરી શકું એક એક્ઝામ્પલ અહીંયા મારે તમારી સાથે ચર્ચા કરવી હતી કે મને મન થાય છે કે ચલો મારે એક ઘર બનાવું છું આપણે દરેકને જિંદગીમાં ક્યારેક આપણે ઘર બનાવ્યું છે તો મારે ઘર બનાવવાની જયારે હું વાત કરું તો આપણે પહેલા ઘરની સેફટી વિચારીએ ને આપણે ઘરને ઇમ્યુન કરવાની વાત કરીએ કે ભાઈ મારું ઘર એટલે ઇમ્યુન હશે મારું ઘર સેફ બનાવવું છે તો આપણે પહેલું તો ઘરના ઇન્ટરનલ એઝ વેલ એઝ એક્સટર્નલ થ્રેટ સમજવા પડશે ભાઈ મારું ઘર છે તો પહેલું તો આપણને વિચાર શું આવે કે ફાયરથી આપણે સેફટી જોઈશે આપણને અર્થક્વેક એક વાર અમદાવાદમાં આવ્યો આટલા 100 વર્ષમાં પણ આપણે 100 વર્ષના અર્થક્વેકમાં એક જ વારમાં એવા થાકી ગયા સાયકોલોજીકલી ડિસ્ટર્બ થઈ ગયા હતા કે હવે કાયમ અર્થક્વેક નો વીમો લેતા થઈ ગયા આપણે ઘર માટેનો તો ફાયર અર્થક્વેક ફ્લડ તો કદાચ આપણા એરિયામાં નથી આવતું પણ જ્યાં ફ્લડ છે તો એ લોકોને પહેલા ફ્લડનું વિચારવું પડશે જ્વાળામુખી નજીકમાં નથી આપણે ત્યાં તો પણ આપણે જ્વાળામુખીની નજીકમાં તો આપણે એ પણ વિચારવું પડે કે આપણા ઘરને સેફ કેવી રીતે રાખશું ચોરી બહુ કોમન સવાલ છે કે ભાઈ આપણા ઘરમાં ચોરી ન થાય એના માટે તો સામાન્ય રીતે આપણે આ બધું ધ્યાનમાં લઈએ જ છીએ ને કે એક ઘરને મારે ઇમ્યુન કરવું હોય તો મારે થ્રેટ્સ પહેલાથી સમજવા પડશે કે આમાં મને કેટલી જાતના થ્રેટ છે તો એ એક્સટર્નલ થ્રેટ પણ કેટલાક છે કેટલાક અંદરના થ્રેટ પણ ઘરની અંદર બી છે મારા રસોડામાં કોઈ કારણસર આગ લાગી તો ઘરની અંદર શોર્ટ સર્કિટ થઈ તો ઘરની અંદરના કારણો છે ઘરની બહારના પણ કારણો છે કે જે મારા ઘરને બગાડી શકે
હવે આવા તો લિસ્ટ બનાવતી તો કેટલા બધા કારણ થાય સ્વાભાવિક છે ને કે આવું જો લિસ્ટ બનાવીએ કે આપણા ઘરને નુકસાન બહારથી કોણ કોણ કરી શકે ને અંદરથી કેવી રીતે થઈ શકે તો એના અનેક કારણોનું આપણે લિસ્ટ બનાવીએ છીએ અને એ લિસ્ટ પ્રમાણે આપણે ઘરની ડિઝાઇન બનાવીએ છીએ તો સેમ રીતે આ શરીર જે છે એની અંદરથી અને બહારથી એક્સટર્નલ એઝ વેલ એઝ ઇન્ટરનલ કેટલાય થ્રેટ્સ છે એ થ્રેટ્સને આઈડેન્ટિફાય કરીને આપણા શરીરની મિકેનિઝમ એવી રીતે ગોઠવવી પડે કે જેનાથી કોઈ પણ જાતની આવી થ્રેટ બહારથી કે અંદરથી તો આપણું શરીર એને પહોંચી વળવું જોઈએ હવે આ જે થ્રેટ્સ છે એ પ્રિડિક્ટિવ તો છે નહીં કે ભાઈ આ છ મહિના થશે એટલે મારા ઘરને આગ લાગવાની જ છે અથવા તો ત્રણ દાડા પછી હવે મારા ઘરમાં ચોરી થવાની જ છે એવું કઈ પ્રિડિક્શન તો આપણે કરી શકતા નથી ચોવીસ કલાક માટે આપણી સિક્યોરિટી સિસ્ટમ તો કન્ટિન્યુઅસ રહેવી જ જોઈએ આપણે જે કોઈ બી એના માટેના સ્ટેપ્સ લીધા છે શરીરને માટે પ્રિપેર કરવા માટેનું જે આપણે પ્રિપેરેશન કર્યું છે તો એના માટે આપણે તો 24 કલાક રેડી રહેવું જોઈએ તો એવી રીતે આપણા શરીરને પણ 24 અવર્સ રોગોને સામે લડવા માટે આપણે રેડી રાખવું પડે હવે આ જે તમે બધા પ્રોટેક્શન સિસ્ટમ આપણે જે ડેવલપ કરીએ એ કોન્સ્ટન્ટલી ઇન્સ્ટોલ કરવું પડે કોમ્પ્યુટરની ભાષામાં વાત કરું છું કે સોફ્ટવેર જેમ ઇન્સ્ટોલ કરવું પડે સોફ્ટવેરને અપડેટ બી કરવું પડે ટાઈમ ટુ ટાઈમ એને અપડેટ કરવું પડે અને રેડી ટુ વર્ક એટ એની ટાઈમ રાખવું પડે ભગવાને તો આપણને ઇમ્યુનિટી સાથે જ આપેલા છે જન્મ્યા ત્યારથી જ આપણે ઇમ્યુનિટી સાથે લઈને જ આવેલા છીએ આપણી જોડે પણ એ આપણને ઇન્સ્ટોલ મળી ઇન્સ્ટોલ્ડ ઇમ્યુનિટીને અપડેટ કરી પણ અપડેટ કરવાની ખબર જ નથી તો હું અપડેટ કરું કેવી રીતે તો આજે આપણે એની ચર્ચા કરવી છે કે આને અપડેટ કેવી રીતે કરાય અને સેકન્ડ રેડી ટુ વર્ક માત્ર અપડેટ કરે નહીં ચાલે એ સોફ્ટવેર અપડેટ તો થઈ ગયું પડ્યું ઓટો અપડેટ ઉપર મૂક્યું હતું તો પણ અપડેટ કર્યા પછી જ્યારે જરૂર પડી ત્યારે રેડી હતું એ વર્ક કરવા માટે તો એ પણ એટલી જ જરૂરી વસ્તુ છે સેમ વસ્તુ હું આગળ લઈ જવા માંગુ છું ફરીથી એકવાર કે ઘર જે છે નાનું હોય કે મોટું હોય તો એ પ્રમાણે પણ તમારા આ જે વિચારો છે એના સેફટી માટેના એ બદલાશે એક માળનું ઘર છે બે માળનું ઘર છે દસ માળનું ઘર છે તો એના અલગ અલગ ઇસ્યુઝ હોઈ શકે મેં ઘર પર્વત ઉપર બનાવ્યું જંગલમાં બનાવ્યું કે પછી હું દરિયા કિનારે બનાવું છું કે હું ગીચ એરિયામાં બનાવું છું કે આઇસોલેટેડ જગ્યાએ ગામની બહાર રહેવા જઉં છું તો મારું ઘર ક્યાં છે એનું લોકેશન પણ મારા માટે અગત્યનું છે કે મારે શું વિચારવાનું છે કયા બિલ્ડિંગ મટીરિયલથી મેં ઘર બનાવ્યું હું વાંસની ઝૂંપડી બનાવું છું કે પછી હું સિમેન્ટથી બનાવું છું કે બ્રિક્સની આપણે જે બનાવીએ છીએ એ રીતે ઘર બનાવું છું તો કયા મટીરિયલથી મેં ઘર બનાવું છું સિમેન્ટ કોન્ક્રીટનું ઘર બનાવીશ તો મારી મજબૂતાઈ છે પણ વાંસથી ઘર બનાવ્યું તો મને બીક લાગશે કાલ ઉઠીને કે વાંસનું ઘર તો પડી જશે જોરદાર પવન આવશે તો મારું ઉડી જશે તો મારા થ્રેટ્સ અને આ થ્રેટ્સને અનુરૂપ મારા શરીરને પણ મારે આ બધું જ સમજવું પડે કે હું ક્યાં રહું છું મારું શરીર કયા પ્રકૃતિનું છે મારી શરીર કઈ ધાતુઓથી બનેલું છે અને કઈ કેટલી મારી ધાતુઓ સ્ટ્રોંગ છે એટલે ધાતુ બનાવવા એટલે ઇન્ફ્રાસ્ટ્રક્ચર બિલ્ડિંગ મટીરિયલ મારું તો એ શરીરની ધાતુ આપણે આયુર્વેદિક કીધી તો એ ધાતુઓ મારી કેટલી સ્ટ્રોંગ છે એનાથી મારે બચવા માટે શું કરવું છે હું ક્યાં રહું છું હું અમદાવાદમાં રહું છું તો મને અમુક રોગો થવાની શક્યતા થવાની છે હું બોમ્બેમાં રહું છું તો મારા અમુક રોગો થવાની મારી શક્યતા રહેવાની છે બોમ્બેનું ક્લાઇમેટ ભેજવાળું છે અમદાવાદનું ક્લાઇમેટ તદ્દન ડ્રાય છે તો ક્લાઇમેટ પણ મારો પરિફેક્ટ કરવાની છે તમને ખ્યાલ જ હશે બધાને કે બોમ્બેમાં રહેનાર માણસને શ્વાસના રોગો થવાના છે વધારે પ્રોન છે કારણ કે ક્લાઇમેટ જ હ્યુમિડ છે તો એ બાજુ જે રહેતો હોય એ માણસની ઇમ્યુનિટીમાં પ્રાયોરિટી એ આવશે કે હ્યુમિડ વેધરની સામે કેવી રીતે ટકી રહ્યું અમદાવાદમાં રહેનાર માણસ છે ડ્રાય એકદમ ડ્રાય હીટ છે અહીંયા તો ડ્રાય હીટને લગતા જે ચામડીના રોગો છે એ અહીંયા થવાની શક્યતા વધારે હોય તો બોડી પોતે ઇમ્યુન એ રીતે થશે કે ભાઈ મારે ડ્રાય હીટમાં રહેવાનું છે તો મારે એના જે થ્રેટ્સ છે તો એ પ્રમાણે એની સામે લડવાનું હશે સો દેર આર લોટ મેની ઇન્ફોર્મેશન ઇઝ રિક્વાયર્ડ ટુ ડિસાઇડ અ સિક્યોરિટી સિસ્ટમ ફોર ધ પ્રોટેક્શન ફ્રોમ ઈચ પ્રોબેબલ કોઝ ઇમ્યુનિટી માટે મને સૌથી પહેલા તો દરેકે દરેક માણસની ડિટેલ ઇન્ફોર્મેશન જોશે સો દેટ મીન્સ કે હું ઇમ્યુનિટીને કોઈ એક સ્ટાન્ડર્ડને બધા માણસમાં એપ્લાય કરી શકું નહીં ઇમ્યુનિટી એ વ્યક્તિએ વ્યક્તિએ જુદી જ હોય કારણ કે દરેક વ્યક્તિની સાઇઝ એનું સ્ટ્રક્ચર એનું ઇનબિલ્ટ એનું એનું
ફૂડ, એની લાઇફસ્ટાઇલ બધું જ જુદું હોવાનું છે. તો એ પ્રમાણે મારે ઇમ્યુનિટીને સમજીને ડિઝાઇન કરવી પડે. સો દેટ ઇઝ એ ડિઝાઇનિંગ પર્સનલાઇઝ્ડ પ્રોગ્રામ. ઇમ્યુનિટી કેન નોટ બી અ કોમન પ્રોગ્રામ. ઇમ્યુનિટી કેન બી ઓલવેઝ શુડ બી પર્સનલાઇઝ્ડ. હવે આ જે આયુર્વેદની વાતોમાં આપણે ઘૂસી ગયા છીએ અને ઘણું બધું શરૂઆત જ એવું હેવી થઈ રહ્યું છે, તો એને થોડુંક લાઇટ બનાવીએ. દોષ, ધાતુ, મલ, ઓજ, સાત્મ્ય, અસાત્મ્ય, રસાયણ, આમા, એટલા બધા આયુર્વેદિક શબ્દો છે જે છાપામાં બહુ વાંચવા મળે છે. અને કેટલાક આયુર્વેદના જાણકાર હોય, થોડું ઘણું આયુર્વેદ વાંચતા હોય, તે આ શબ્દોનો આડેધડ ઉપયોગ બી કરી લેતા હોય છે. હવે આડેધડ ઉપયોગમાં અત્યારે જે સૌથી મોટો ચાલે છે ઉપયોગ છે રસાયણ. ઇમ્યુનિટીમાં રસાયણ લેવું પડે. બસ એક જ વાત છે કે ઇમ્યુનિટી છે તો રસાયણ લેવું પડે. ઇમ્યુનિટી તમારે જોઈતી હોય તો તમારું જે કે બોડી સ્ટ્રક્ચરમાં એકાદું આમળા અથવા તો તમે અમારા અત્યારે જે મોસ્ટ કોમન ચાલે છે ગળો ગીલો એ સત્વ, એ રસાયણ લો એટલે તમારી ઇમ્યુનિટી વધી જાય. ટ્રુ, કેટલાક અંશે આ વાત સાચી છે. પણ રસાયણ એટલે શું જેનું આપણને ખબર નથી. રસાયણ એટલે સેલ્યુલર લેવલે સેલ્યુલર સ્ટ્રક્ચર ઉપર રિજ્યુવેનેશન જે કરી શકે એને નામ રસાયણ કહેવાય. હું એના પર આવીશ આગળ ફરીથી. કેટલીય જાતના રસાયણ છે, પણ COVID-19 માટે અત્યારે ગળો નામનું રસાયણ બહુ ચાલ્યું છે, બહુ ચાલ્યું છે. એટલા માટે શબ્દ બોલું છું કે હવે સામાન્યમાં સામાન્ય માણસ, વર્કર્સ, જેને કે રોડ સાઈડ વર્કર્સ પણ અત્યારે ગળોના નામથી પરિચિત થઈ ગયો છે. અને હવે એવું છે કે જેને ત્યાં દેખાય ત્યાં ગળો નામની વસ્તુ જે કઈ વેલ દેખાય એ ઉચકીને ચાવવા માંડે છે, અને એમાં સાચી ખોટી ગળોના નામે બધું ચાવી ખાય છે. અને ઘણાને ગળો ચાવી જાય તોય ખબર નથી પડતી કે આ ગળો હતી કે કેમ. જો સાચી ગળો હાથમાં આવે તો સૌથી પહેલું એવું સમજજો કે ગળો ભયંકર કડવી હોય છે. એટલે એમને પાંદડા ચાવવા માંડો જો તમને કડવાશ ના લાગે એવી તો એ ગળો સાચી નહીં હોય. બીજું, ગળો સારી ગળો ક્યાં હોય તો કે લીમડાના ઝાડ પર ઉગેલી ગળો એ વધારે પ્રિફરેબલ. હવે ગળો તો શું છે? તો ગળો તો વેલ છે. હવે એક વેલો છે, એ વેલાને લીમડાના ઝાડ ઉપર ગોળ ફરતી ચડાવવામાં આવે અને એ ગળો જ્યારે મેચ્યોર હોય તો એવી ગળોનો આમાં રસ તરીકે રસ લેવામાં ઉપયોગ કરવાનો હોય છે. હવે મજાની વાત તો તમને કહું ત્યારે કે હમણાં તો મેં આજુબાજુ મારા પેશન્ટો ઘણા જોવાયા છે કે જે હાથમાં આવે જેને ગળો નથી કહેવાય એવી કોઈ પણ વેલો પકડી અને પાંદડા ચાવવા માંડ્યા છે. પછી બતાવવા લઈને આવે ત્યારે મને કહેવું પડે કે ભાઈ આવા કુંબળા પાનનું ને આ વસ્તુ આ ગળો જ નથી, ગળો તો નાગરવેલના પાન જેવી થોડી ઘણી દેખાતી હશે, એના પાંદડા એવા હશે. પેલા ગળોના ફોટા જુઓ નેટ ઉપર, એ ફોટાની સાથે તમે જે લાયા છે ને કમ્પેર કરો તોય તમને ખબર પડશે કે આ ગળો છે કે નહીં. બીજું, ગળો ભયંકર કડવી હોય એટલે એ પણ ચેક કરજો કે ગળો એકદમ કડવાશ વાળી હોય છે. ત્રીજું, એની જે ડાળીઓ છે ને એ આપણી ટટલી આંગળી જેટલી જાડી તો એટલી જ હોવી જોઈએ. જો ગળોનો સાચો અને સારો ઉપયોગ કરવો હોય તો ફાયદો જોઈતો હોય તો એની ટટલી આંગળી જેટલી જાડી હોય તો એ ગળોની વધારે મજા. તમને એક હસવાલાયક વધારે મજાની વાત કહું. થોડા ઘણા વર્ષો પહેલા મારે આ ગળોનો રસ કાઢવો હતો. હવે આ લીલી તાજી ગળો એવું શબ્દ બોલીએ પણ લીલી તાજી ગળો એટલે આ ટટલી આંગળી જેટલી જાડી ડાળી હોય એનો રસ કાઢવો કેવી રીતે? આપણા ઘરમાં તો એવું કઈ રસ કાઢવા માટેનું મશીન તો એવું તો આપણા જ્યુસરમાં તો નીકળવાની નથી. એટલે હું એક શેરડીના સંચાવાળા પાસે, અહીંયા એચએલ કોમર્સ કોલેજ પાસે, હું નજીક છું નવરંગપુરા છું, એટલે એચએલ કોમર્સ કોલેજ પાસે એક સંચાવાળા ભાઈ ઉભા હતા, એની પાસે લઈ ગયો. હવે પોસ્ટ સમર ઉનાળા પછીનો ટાઈમ હતો એટલે કે એની પાસે એવી ગરાકી હતી નહીં. સવારમાં પહોંચી ગયો તો મેં કીધું ભાઈ આનો મને આ જરા રસ કાઢી હાલ ને તારી આ સંચારામાંથી તું ફેરવી છે એટલે મને રસ મળશે. હવે એને વખાના માર્યા કે જે હોય જાણતો એક નહીં જાણતો, મને તો હા પાડી દીધી. હું તો ખુશ થઈ ગયો, મારી પાસે 2000 કિલો જે તાજી ગળો આવી હતી કોઈ પેશન્ટ આપી ગયા તો મેં એનો રસ કઢાવી ચા ભરીને હું તો આપણા દવાખાના ભેગા. એક અઠવાડિયા સુધી એ સંચાવાળો ભાઈ મને રોજ જોઈને ગાળો બોલતો હતો, કારણ કે એના સંચામાં મેં ગળોનો રસ કઢાયા પછી એને ગમે એટલી શેરડી પીલાય એ બધો કડવો જ થાય, એ ગમે એટલી વાર સંચો ધુએ તો એને તો અંદરથી કડવાશ જાય જ નહીં.
ये जे कड़वास छे ये गड़ो छे एनी अंदर जे एंटीऑक्सीडेंट तत्वो छे ये एनी जे मेन की छे अने ए गड़ो तमे केवी रीते लेवी जो ताजो रस लेवो होय तो चार ज चमची रस लेवानो छे एना वाड़का भरी भरी ने पीवाना नथी फ्रेश ज्यूस होय तो चार ज चमची रस लेवानो छे अने जो पांदड़ा चाववानी तैयारी होय तो एना बे ज मोटा पान लई अने चावो तो पण थई शके एनथी वधारे लेवानी जरूर पड़वानी नथी बराबर हवे एम कोविड 19 ना नामे जे सौथी चालती वस्तु पहेलू तो गळो छे गळो सत्व नामनी दवा अत्यारे बहु वेचाय छे એટલે ઘણા બધા લોકો ગુડુચી ઘનવટી એવું માર્કેટમાં મલ્ટી પ્રોડક્ટ લઈ આવે છે અને લેતા હોય છે રેગ્યુલર અને ઘણી બધી કંપનીઓ બનાવે છે આયુર્વેદમાં એક મજાની વાત એવી છે કે ગવર્નમેન્ટે કોઈ ક્વોલિટી કંટ્રોલ અને પ્રાઇસ કંટ્રોલ બેમાંથી એકે નાખ્યા નથી અને એટલા માટે જ મોટાભાગના બિઝનેસમેનો મોટાભાગના ધર્મના જે કે સ્વામીજીઓ બાબાઓ બધા આયુર્વેદના ધંધામાં છે એટલે કદાચ હું તો એવું કહું છું કે બધાને આયુર્વેદનો પ્રેમ નથી પણ આયુર્વેદના નામે દવાઓના જે પ્રોફિટ છે એનો બહુ મોટો પ્રેમ છે કારણ કે અહીંયા એવું છે કે બજારમાં 100 રૂપિયે કિલો હરડે પણ મળશે અને 100 રૂપિયે 100 ગ્રામ હરડે પણ મળશે અને બંને જણા એવો દાવો કરે છે કે અમારી હરડે બેસ્ટ છે એક સામાન્ય માણસ તરીકે કેવી રીતે આમાંથી પસંદ કરવી કે આમાંની કઈ હરડે સારી તો આપણી પાસે કોઈ આના આર્ગ્યુમેન્ટ જ નથી વિશ્વાસ તમે કોના પર વિશ્વાસ કરો છો તો ક્વોલિટી ઉપરનો કંટ્રોલ નથી ખાસ એવો કારણ કે નેચરને તમે કંટ્રોલ કરી શકતા નથી આમળું અમદાવાદમાંથી ખરીદો અને એ જ આમળું તમે રાજસ્થાનમાંથી ખરીદો કે જ આમળું તમે મહારાષ્ટ્રમાં ખરીદવા નીકળો આમળું તો આમળું જ રહેવાનું છે કલર એ જ લાઈટ ઇઝ ગ્રીન રહેવાનો છે પણ આમળું ક્યાં ઉગ્યું છે કઈ જમીનમાં ઉગ્યું છે કયા એના સીડ્સ હતા એની જાત કઈ હતી એના આધારે એ આમળામાં કેટલાક આમળા પલ્પ વાળા હોય કેટલાક ફાઈબર વાળા હોય કેટલાકમાં રસ વધારે હોય તો તમે એને કંટ્રોલ કુદરતને આપણે કંટ્રોલ કરી શકતા નથી એટલા માટે થઈને આયુર્વેદમાં ક્વોલિટી કંટ્રોલ બહુ અઘરો સબ્જેક્ટ છે બીજું પ્રાઇસ કંટ્રોલ નથી સરકાર આમાં કોઈ પ્રાઇસ કંટ્રોલ મૂકી શકતી નથી એટલે ગળો ઘનવટી બનાવનારા અત્યારે હું કદાચ એવું કહી શકું કે ગુજરાતમાં લગભગ 150 કંપનીઓ ગળો ઘનવટી બનાવે છે ગુડુચી ઘનવટી જે ગિલોય ઘનવટી કહો ગુડુચી ઘનવટી કહો તો એટલા બધા લોકોએ આ કોવિડ પછી ગળો ખાવાની ટેવ પાડી છે પણ મને ઘણી વાર એમ થાય છે કે આટલી ગળો ઉગે છે ખરી આ એક બહુ મોટો સવાલ છે પાછો અને ઘનવટી બનાવવી ઘન એટલે એક્સ્ટ્રેક્ટ એક વસ્તુને સપોઝ મેં 1 કિલો પ્રોડક્ટ ગળો એને મારે માનો કે મેં 50 લિટર પાણીમાં પલાળી રાખી અને એને ઉકાળવાની શરૂ કરી અને એને ઉકાળી ઉકાળી ઉકાળીને પાણી તદ્દન બળી જાય અને એમાંથી જે હું એક્સ્ટ્રેક્શન કાઢું ગળોનો તો એ પરાણે મને 1 કિલો મળે તો એના કરતા ઓછો મળે તો આ જે બધી પ્રોસેસમાં આટલી બધી ગળો જાય તો એ ઘન નીકળ્યો અને એમાંથી હું ટેબ્લેટ બનાવું તો એ ખરેખર ગળો ઘનવટીમાં આટલી ગળો આવી ક્યાંથી અત્યારે તો હાલત કદાચ એવી છે કે મારા ગામડાના પેશન્ટને પૂછું તો એ કહે છે સાહેબ અમારા ખેતરોમાં જ ગળો તો નથી બધી લોકો ચોરી ગયા કાપી ગયા તો ગળો તો કોઈ કલ્ટિવેટ તો કરતું નથી કોઈ ખેડૂત ગળોને ઉગાડતું નથી કલ્ટિવેશનમાં નથી કે એનું પ્લાનિંગ કરીને ગળો ઉગાડતું હોય નોર્મલી તો આ ફોરેસ્ટની પ્રોડક્ટ ગણાતી હતી અથવા તો ખેતરામાં લીમડાના ઉપર જ ચડાવાતી હતી તો ગળો ઘનવટીની નામની જે પ્રોડક્ટ અત્યારે ચાલે છે એક આપણે સમજવાની જરૂર છે કે ગળો ઘનવટી તમે લો નો ડાઉટ લો પણ થોડી કોઈ સ્ટાન્ડર્ડ કંપની કે જેનો ક્વોલિટી સ્ટાન્ડર્ડ મેન્ટેન થતું હોય એવી ઝંડુ સાંડુ બૈદ્યનાથ ડાબર એવા કોઈ સારા નામવાળી કોઈ કંપની હોય તો થોડો વધારે ભરોસો મૂકી શકાય તો એવી કોઈ ભરોસા લાયક કંપનીનું લેવું જોઈએ આ પ્રોડક્ટ બીજું આમળા અત્યારે પુષ્કળ ચાલે છે અને આમળા ખવાય 12 મહિના ખવાય કદાચ આમળાની સિઝન અત્યારે નથી આમળા સિઝન આવશે ફ્રુટિંગ આવશે ફેબ્રુઆરી ડિસેમ્બરથી ફેબ્રુઆરી એન્ડ ઓફ જાન્યુઆરી ઓર બિગિનિંગ ઓફ ફેબ્રુઆરી
ડિસેમ્બરમાં આમળા આવવાના શરૂ થશે એટલે અત્યારે જે કોઈ બી આમળા મળે છે એ મોટે ભાગે કોલ્ડ સ્ટોરેજમાંથી આવે છે. પણ આમળાને બહુ જ મહત્વ આપવામાં આવ્યું છે વર્લ્ડ લેવલે. કદાચ WHO એ પણ આમળાને ટોપ 5 ફ્રૂટમાં આમળાનો સમાવેશ કરેલો છે. અને આપણે જે વિટામિન સી આપણે નાના નાના હતા ત્યારથી ભણાયેલું છે કે વિટામિન સી એટલે ઓરેન્જ, એક ઓરેન્જ લો એટલે એમાંથી આટલું વિટામિન સી મળે અને આપણા શરીર માટે બહુ કામનું. પણ નવાઈ લાગશે તમને કે આમળામાં એક ઓરેન્જ કરતા 20 ગણું વિટામિન સી છે, 20 times મોર દેન ઓરેન્જ. એટલે આમળા લેવા વધારે સારા છે. અને WHO બીજી એક આજુ આપણે જેનાથી અજાણ્યા છીએ એવી અંદર એક વસ્તુ શોધી છે, તેને કહે છે ઓરેક વેલ્યુ, ORAC, ઓરાક. ઓરાક વેલ્યુ જેટલી એની હાઈ હોય એટલું એ મટીરિયલ શરીરમાં કોઈ જાતના નુકસાન થવા ના દે. અને આમળાની ઓરાક વેલ્યુ બહુ જ હાઈ છે. આ થોડું ઘણું જેને આયુર્વેદમાં ઇન્ટરેસ્ટ હોય એને ગૂગલ કરવા માટે હું બોલું છું કે ઓરાક વેલ્યુ જુદા જુદા મટીરિયલની, ફૂડ મટીરિયલની ઓરાક વેલ્યુ અત્યારે વર્લ્ડમાં પોપ્યુલર છે આ એક પેરામીટર તરીકે. તો આમળા ખાઓ. હવે અત્યારે આમળા તાજા નહીં મળે તો આમળા કેવી રીતે ખાવા? તો મોસ્ટ કોમન ઇઝ અત્યારે ચ્યવનપ્રાશ. ચ્યવનપ્રાશ લગભગ ઇન્ડિયામાં 200-300 કંપનીઓના ચ્યવનપ્રાશ બનતા હશે. અગેન બધાના દાવા એવા છે કે અમારો ચ્યવનપ્રાશ સારો છે. અને બધાના દાવા પ્રમાણે જોવા જઈએ તો કદાચ હું એવું કહીશ કે જે ચરક સંહિતામાં હું જે ભણ્યો છું અથવા તો અમારી જે ફાર્માસ્યુટિકલ બુક્સ જેમાં હું ભણ્યો છું એને જે ચ્યવનપ્રાશની મેં ફોર્મ્યુલા સમજ્યો છું એ ફોર્મ્યુલા પ્રમાણેનો તો આ એક ચ્યવનપ્રાશ નથી. કારણ કે ઓરિજિનલ ચ્યવનપ્રાશ જો ફોર્મ્યુલા પ્રમાણે બનાવવા જઈએ તો એટલો ગંદો, કડવો અને એટલો ગંદો ટેસ્ટ છે કે જેમાં મોંમાં અડધી ચમચી એ નહીં જાય. ચ્યવનપ્રાશ એકચ્યુઅલી સેલ રિજ્યુવિનેટર છે. ઘણી બધી વસ્તુ બહુ મજાની આજે ચર્ચા તમારી સાથે ચાલી રહી છે. ચ્યવનપ્રાશની આજે એક વાત છે કે ઇમ્યુનો મોડ્યુલેટર, ઇમ્યુનિટી વધારનાર, વર્લ્ડમાં એક્સેપ્ટેડ. ચ્યવનપ્રાશ એની સ્ટોરી તો તમને ખબર જ હશે કે ચ્યવન નામના ઋષિ હતા, ઉંમરલાયક થઈ ગયા, ગરડા હતા ઘણા, દાંત પડવા માંડ્યા, હાડકા બધા ગળવા માંડ્યા, ચામડી નિસ્તેજ થઈ ગઈ અને હી ડિસાઇડેડ ટુ ગો ટુ ધ ફોરેસ્ટ કે ભાઈ બસ અમારે બહુ થયું જીવવાનું, હું જંગલમાં જઈને તપશ્ચર્યા કરું અને આનો કંઈક નિવેડો લાવો આ શરીરનો. આંબળાના ઝાડ નીચે જઈને બેઠા અને આમળાના ઝાડના પોલાણમાં એમણે આમળાના જે ફ્રૂટ્સ બધા પાકી પાકીને નીચે પડતા હતા એ એમણે આ ઝાડની અંદર બોકલમાં રાખ્યા. સાથે એમણે થોડા હર્બ્સ હતા એ બધા મિક્સ કર્યા અને એમ કરીને એક નાની ફોર્મ્યુલા બનાવી અને એક આ ચાટણ જેવું બન્યું. એ ચાટણ એમણે રેગ્યુલર ખાવાનું રાખ્યું. જંગલમાં તો બીજું કશું ખાવાનું મળવાનું નહોતું એમને, એટલે એમણે આ રેગ્યુલર આ આમળાનું ચાટણ જે બન્યું હતું એ રેગ્યુલર ખાધું. કેટલો ટાઈમ માટે એવું બુક્સમાં બહુ ડિફાઈન નથી થયું પણ કેટલાક વર્ષો સુધી ખાધું. અને એના કારણે ચ્યવન નામના ઋષિ ધીમે ધીમે એમના ગુમાવેલા વાળ, દાંત એ બધી વસ્તુ એમને પાછી આવવા માંડી. એટલે રીગ્રોથ એમનો થયો, સ્કીન ફરીથી ટાઈટ થઈ, હી બીકેમ રિજ્યુવિનેટેડ. હવે આ તો એક માયથોલોજીકલ સ્ટોરી છે અને એના લીધે આ જે ફોર્મ્યુલા છે એનું નામ ચ્યવનપ્રાશ અવલેહ. અવલે એટલે ચાટણ, પેસ્ટ, પેસ્ટ ફોર્મમાં જે હતું એને અવલે કીધું. હવે એ જે ચ્યવન જે ઓરિજિનલ ચ્યવન ઋષિનું ચ્યવનપ્રાશ હતું એમાં તો આટલી બધી ખાંડબાણ હતી જ નહીં અને આટલું ગળ્યું નતું ને આટલું ટેસ્ટી નતું. એનીવે ચ્યવનપ્રાશનો પાછળનો મુખ્ય મુદ્દો હવે તમને જો સમજ પડી હોય તો કે ચ્યવનપ્રાશ એ રિજ્યુવેશન માટે છે અથવા તો ઉંમરને વધતી અટકાવવા માટે છે અથવા તો બીજા શબ્દોમાં કહીએ કે યંગ રહેવા માટે છે અથવા યંગ બનવા માટે છે. હવે મને બીજો એક સવાલ ઘણી વાર એવું થાય છે કે તમે ટીવીમાં એડવર્ટાઇઝ જુઓ એમાં તો છોકરાઓ માટે આપે છે કે ચ્યવનપ્રાશ તો છોકરાઓને ખવડાવે, તો છોકરાઓને શું કરવા? એમની ઉંમર નથી વધવા દેવાની, એમનો ગ્રોથ નહીં કરવાનો આપણે? ચ્યવનપ્રાશ તો એમને યંગ બને, તો બાળકને યંગ બને શું? તો હજુ બાળક ઘોડિયામાં જશે પાછું આપણું બાળક. એટલે કેટલીક વસ્તુઓને શાસ્ત્રીય રીતે સમજવી પણ જરૂરી છે કે ચ્યવનપ્રાશનો આંધળો અત્યારે અતિરેક થઈ રહ્યો છે. ચ્યવનપ્રાશ એટલા બધા લોકો ખાઈ રહ્યા છે અને એટલી બધી જાતનું ખાઈ રહ્યા છે તો એમાં પણ સોના ચાંદી ચ્યવનપ્રાશ ને હીરા નાખેલા ચ્યવનપ્રાશ ને
કશાની કોઈની જરૂર નથી. ચવન ઋષિને તો કોઈ સોના ચાંદી નાખવાની જરૂર નથી પડી, અને આપણે બી સોનું ચાંદી નાખીશું તો ખરેખર પચે કે કેમ, એ પણ એક પાછો બીજો ડાઉટ છે કે આપણે પથારીમાં પડ્યા પડે ચવનપ્રાસ ખાઈ ખાઈને આગળ નીકળશે ક્યાં, એ બધું એનાથી કન્વર્ઝન મળશે કે કેમ, એ પાછો બીજો એક સવાલ આવ્યો. જોન, હવે એક સમજવા જેવી એક વાત છે, સૌથી અગત્યની જે મને વાત તમારી સાથે શેર કરવાનું મન થાય છે કે ઇમ્યુનિટીનું રિલેશનશિપ ટોલરન્સ સાથે બહુ છે. કેટલુંક છે ને સાત્મ્ય અને અસાત્મ્ય એવા એક શબ્દો આયુર્વેદે બતાવેલા છે કે કેટલીક વસ્તુ તમને જન્મથી માફક આવે છે, કેટલીક વસ્તુ જન્મથી માફક નથી આવતી. કેટલેક ક્લાઇમેટ કેટલાક લોકોના માટે જન્મથી માફક છે, કેટલાક લોકો માટે જન્મથી માફક નથી. આપણે બધાને આવા અનુભવ થઈ ચુક્યા હશે કે કેટલાય લોકો એવું કહે છે ભાઈ મને તો આ આમળા ખાવું, અથવા તો તમે મને કીધું કે લીંબુ ખાઓ તો કે મને તો માફક આવતું નથી જરાય, અને લીંબુ ખાવ તો મને તો તરત માથું ચડી જાય, વોમિટ થાય, એસિડિટી થાય. જયારે કેટલાય લોકો એવા હશે કે જેને લીંબુ ખવડાવો કે ઓરેન્જ આપો તો કે વાહ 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 મજા આવી ગઈ, હું તો ફ્રેશ ફ્રેશ. તો આ જે ટોલરન્સ છે એ આપણી ઇમ્યુનિટી માટે બહુ જ અગત્યની વસ્તુ છે, અને એ ટોલરન્સ આપણને કેટલાક ટોલરન્સ વારસામાં મળે છે, જયારે કેટલાક ટોલરન્સ આપણે એક્વાયર્ડ કરીએ છીએ. અને કેટલી વસ્તુ અમે ઘણા પેશન્ટોને એમ કહીએ કે ભાઈ આ તમે પાણીપુરી અને આ ભાજીપાઓ ને રોજ ઢોસા ખાવાની ટેવ તમને પડી છે, આ બધું બહારનું જંક ફૂડ ખાવાની, તો એ સારું નહીં. પણ આમાં અર્ધ સત્ય છે. આ વિષ કન્યા જેવું છે, બધાને મોટે ભાગે આ શબ્દ ખબર છે વિષ કન્યા, કે કેટલીક વાર કેટલાક વર્ષો પહેલા રાજાઓ જયારે રાજ કરતા હતા ત્યારે એ લોકો નાની કુમારી બાળાને કુમારિકાને નાનપણથી થોડું થોડું ઝેર આપે, અને એ ઝેર એટલા પ્રમાણમાં હોય કે જેનાથી એ બેબી ગર્લ એને ડાયજેસ્ટ કરી જાય, એના કોઈ નુકસાન એને ના થાય. અલ્ટિમેટ શું થાય કે ધીમે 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 એ ઝેરને પોતાને એ શરીરને માફક આવે એવી રીતે એને કન્વર્ટ કરતી થઈ જાય બેન. અને જ્યારે મોટી ઉંમરની થાય, યંગ ગર્લ બને, ત્યાં સુધીમાં તો એને હાઈ ક્વોન્ટિટીમાં ઝેર આપી શકાય અને તો પણ એને કશું ના થાય એવું એની કેરેક્ટરિસ્ટિક બની જાય. અને આ વિષકન્યાને નોર્મલી મોટે ભાગે યુદ્ધ વખતે અથવા તો ઓપોઝિશનના રાજાને મારી નાખવા માટે આનો ઉપયોગ કરતા. આ વિષકન્યાના ખાલી શ્વાસ માત્ર છોડે તો પણ સામેનો માણસ બેભાન થાય અથવા મરી જાય, અથવા તો કેટલીક વાર સામેના પ્રતિસ્પર્ધી જે રાજા હોય એને લંચ માટે ઇન્વાઇટ કરે અને ત્યારે પછી આ ઝેર ભેળવેલું ખોરાક એને આપે અને ગર્લ સાથે બેસીને ખાય કે એવું બતાવવા માટે કે જો મને કશું ન થયું અને આ જે આ ખોરાકથી કશું નહીં થાય, એમ કરીને વિરોધી રાજાને ખવડાવી દેતા અને વિરોધી રાજા મરી જાય. આપણે બધા પણ એક જાતના વિષ કન્યાના સ્વરૂપ છીએ અત્યારે, કારણ કે કેટલીક વસ્તુઓ બજારુ વસ્તુઓ જેને આપણે કહી શકીએ જેના વગર આપણે જીવી શકતા નથી, અને આપણે ખબર પણ છે કે આપણે આ નથી સારી વસ્તુ, છતાં પણ એ કમ્પ્લીટલી એનાથી છૂટી શકતા નથી. ઓછી તો ઓછી માત્રામાં પણ આપણે લઈ રહ્યા છીએ જંક ફૂડ, બધા જ કહી શકાય એમાંનું એક. કેટલાય કેમિકલ યુક્ત પ્રિઝર્વેટિવ વાળી વસ્તુઓ જે છે એ પણ આપણા ખોરાકમાં જે આવી ગઈ છે, ગમે એટલું આપણે ઈચ્છીએ તો પણ આપણે 100% પ્યોર વસ્તુ મળતી નથી. એટલે આપણે પણ નાનપણથી કેટલાક ઝેર ખાઈ ખાઈને આપણા શરીરને એવું ટેવાયું છે કે આપણે પણ વિષકન્યાનું એક અલગ સ્વરૂપમાં છીએ. પણ આ જે વિષકન્યાનું સ્વરૂપ છે એ ઇમ્યુનિટીને હંમેશા તોડતું જાય છે. હવે એના માટે શું કરી શકીએ, તો હું બહુ શોર્ટમાં હું તમને એક આપણે 10 મુદ્દાનો એક પ્રોગ્રામ બનાવવાની વાત કરીએ કે આપણે શું કરવું જોઈએ. તો એ 10 મુદ્દાનો હું મસ્ટ ટુ ડુ પ્રોસેસ ઉપર આવી જાઉં. આપણે મસ્ટ ટુ ડુ પ્રોસેસ લઈએ છીએ. પહેલું તો લાઈટ મસાજ, જો ટાઈમ મળે તો સેલ્ફ મસાજ, એટલે કે આખા દિવસમાં 15-20 મિનિટ જો આપણા શરીર ઉપર કોઈ પણ માફક આવે તેવું તેલ, પછી તે તલનું તેલ હોય, કોપરેલ હોય, અથવા સિઝન પ્રમાણે દિવેલ હોય અથવા સરસ્યું હોય, તો એની હલકા હાથે મસાજ, જાતે સેલ્ફ મસાજ અથવા ઓટો મસાજ કરવી જોઈએ. બીજું, કોરોના કોવિડના ટાઈમને ધ્યાનમાં રાખીને નેઝલ ડ્રોપ્સ અને સ્ટીમ,
એટલે કે નાશ લેવાની અત્યારે ઘણી બધી થઈ ગઈ છે વાતો, ઘણા બધા લોકો કોવિડમાં રેકમેન્ડ કર્યું છે અને લોકો લે પણ છે આજે, કે ગરમ પાણી ઉકાળીને એની સ્ટીમ બાફ લેવો અને એમાં જરૂર લાગે તો કોઈ વિક્સ નાખે છે, કોઈ ચા નાખે છે, કોઈ યુકેલિપ્ટસ ના ઓઇલ નાખે છે, કોઈ પણ વસ્તુ નાખી શકાય, પણ એની સ્ટીમ લો. એક અજમો નાખીને પણ સ્ટીમ લેવાય, એ લઈ શકાય. નાક વાટે જ નોર્મલી કોવિડના વાયરસ આપણા શરીરમાં અંદર જઈ શકે છે એવી એક રિસર્ચ છે, અનુસંધાન છે. તો નાકમાં નેઝલ ડ્રોપ નાખવાની જે આયુર્વેદિક પદ્ધતિ છે કે રોજ સવારે ઉઠી અને શાવર લીધા પછી તમે સવારે રોજ બબ્બે બંને બાજુના નસકોરામાં બબ્બે ટીપા ગાયના ઘીના પણ સિમ્પલ નાખશો તો પણ એ કોઈ પણ વાયરસને શરીરમાં આવતા અટકાવશે. આપણને બધાને ખબર છે કે ઘી એન્ટીસેપ્ટિક એન્ટીબાયોટિક છે અને ઘીમાં પણ આ ગુણ છે કે બહારથી આવતા કોઈ પણ પેથોજન્સને એ રોકી શકે. તો ઘી નાખી શકાય, તલના તેલના ટીપા નાખી શકાય અથવા દિવેલના પણ નાખી શકાય. બહુ અગત્યની એક વસ્તુ છે કે વન ફાસ્ટ પર વીક, દર અઠવાડિયે એક ઉપવાસ કરવો છે. પણ અહીંયા ઉપવાસ કહીએ એટલે ઘણા બધા લોકો મજા આવી જશે, બહેનોને તો બહુ મજા આવશે કે ચલો ઉપવાસની વાત કરીએ, એ ફરાળી વાનગીઓ ખાવા મળશે. કારણ કે ઉપવાસમાં તો આપણે તો પાછું કેવું છે કે ઓછામાં ઓછી 25-30 આઈટમોનું તો પેલું લિસ્ટ મળે છે. દુકાનમાં જાઓ, અમારા જૂના શેર બજાર વાળા નજીકમાં છે નેહરુનગર, ત્યાં જાઓ તો કે ઉપવાસની ફરાળી આઈટમોનું લિસ્ટ તો ઓછામાં ઓછી 25 આઈટમો બતાવે. ના, એવો ઉપવાસ નહીં. નકોડો, માત્ર ઉકાળેલા પાણી ઉપરનો ઉપવાસ. દર અઠવાડિયે એક દિવસ જો આવો ઉપવાસ કરવાનો રાખશો તો કોઈ પણ પેથોજન, એન કોવિડ હોય કે પછી બીજા કોઈ પણ વાયરલ બેક્ટેરિયલ ઇન્ફેક્શન હશે, અત્યારે સિઝન ચાલે છે તો એવાના વાયરલ બેક્ટેરિયલને અંદર ગ્રોથ જ નહીં થવા દે, શરીર પોતે જ એને ડિટોક્સ કરીને કાઢી નાખશે. એ કાઢી નાખવા માટે ચોથું સ્ટેપ છે બહુ અગત્યનું, કોન્સ્ટિપેશન ના રહેવું જોઈએ કોઈ પણ રીતે. સામાન્ય રીતે હું લેક્ઝેટિવ ની ભલામણ કરતો નથી. કોઈ પણ જાતના હરડે, ત્રિફળા કે સિવાક્ષર પાચન, સ્વાદિષ્ટ વિરેચન એવા કોઈ જુલાબની હું ભલામણ કરતો નથી. સવારે ઉઠીએ અને પેટ સરસ એની રીતે જ સાફ આવે. ચા, કોફી, છાપુ, તમાકુ, સિગરેટ કશાની જરૂર ના પડે અને સીધો નેચરલ કોલ આવે એ જ યોગ્ય ગણાય. જરૂર પડે તો રાતે સૂતી વખતે બે ગ્લાસ ગરમ પાણી અથવા તો એક ગ્લાસ હુંફાળું ગરમ દૂધ પીને સુઈ જવાનું. બીજે દિવસે 100% સારું પેટ સાફ આવશે જ. જેને નથી આવતું એને જરૂર પડતી હોય તો એને કોન્સ્ટિપેશન માટે જે કંઈ બી માઇલ્ડ લેક્ઝેટિવ લેવું હોય તો લઈ શકાય, પણ ધીમે ધીમે એને પણ છોડવાની તૈયારી રાખવી જોઈએ. પણ આ એક અગત્યનું સ્ટેપ છે કે કોવિડ અથવા તો એના જેવા કોઈ પણ વાયરસથી બચવા માટે અને ઇમ્યુનિટી વધારવા માટે. કોન્સ્ટિપેશન હશે તો બોડી પોતાની રીતે ડિટોક્સ નહીં થઈ શકે અને નહીં થાય તો શરીરમાં એક્યુમ્યુલેશન વધશે પેથોજન્સનું અને બીજા રોગો કરશે. એના પછીનો મુદ્દો છે પ્રોપર સ્લીપ. ઊંઘ સારી અને પ્રોપર મળવી જોઈએ. સારી ઊંઘ અને સાઉન્ડ ઊંઘ આ બે અલગ અલગ શબ્દો છે. નિયમિત જે તમારી ઊંઘ હોય એના કેટલા કલાકની ઉંમર પ્રમાણે 8 કલાકની જરૂર છે, 7 કલાકની જરૂર છે કે 6 કલાકની ઊંઘની જરૂર છે, એક કલાકમાં માપવાની વાત છે. બીજી ઊંઘની ક્વોલિટી, કે ઊંઘ કેવી ક્વોલિટીની તમારી છે, સાઉન્ડ સ્લીપ છે, તૂટક તૂટક સ્લીપ છે કે કેમ, તો એ જોયા પછી તમારી ઊંઘને સેટ કરી અને પ્રોપર સ્લીપ કરવાની છે. હવે વાત આવે છે રેગ્યુલર એક્સરસાઇઝની. તો નિયમિતપણે જે કોઈ બી એક્સરસાઇઝ તમારી ઉંમરને ધ્યાનમાં રાખીને, ઋતુને ધ્યાનમાં રાખીને, મોર્નિંગ વોક, ઇવનિંગ વોક, ભક્તિબેન આપણને યોગના આસનોને જે કંઈ બી બતાવે તે રીતના પોતાની ઉંમરને ધ્યાનમાં રાખીને નિયમિત ફોર્મમાં સવાર સાંજ જો થઈ શકે તો સવાર સાંજ અથવા તો કોઈ પણ એક ટાઈમ નક્કી કરીને એક્સરસાઇઝ કરવી જરૂરી છે. અગેન મેડિટેશન અને પ્રાણાયામ માટે ભક્તિબેનનો આપણે સપોર્ટ લઈશું કે બધાને ફાવે એવા અનુલોમ વિલોમ કે પછી સિમ્પલ બ્રીધિંગ ટેકનિક્સના જે કોઈ બતાવી શકતા હોય તેવા મેડિટેશન પ્રાણાયામ આપણે કરવા છે, વિચ ઇઝ કમ્પલસરી. કારણ કે આપણે આગળ વાત કરીએ આયુર્વેદમાં શરીર અને મન બંનેની હેલ્થને, હેલ્ધીનેસ અથવા તો બંનેની ઇમ્યુનિટી માટે બંનેનું હેલ્ધી રહેવું જરૂરી છે. મેડિટેશન પ્રાણાયામ મનના હેલ્થ માટે બહુ જરૂરી છે. પોઝિટિવ એટીટ્યુડ, વાતે વાતે નેગેટિવ, હવે તો મારું જિંદગી કશું થવાનું નથી, કોરોનાએ મારું બગાડી કાઢ્યું, મારા એના લીધે મારી જિંદગી પતી ગઈ, એવું કશું થયું નથી. પોઝિટિવ એટીટ્યુડ ડેવલપ કરવાથી ડેફિનેટલી આમાં સારા પરિણામ મળે છે આપણને.
રસાયણ પ્રોડક્ટ ની આપણે વાત કરી કે સિલેક્ટેડ રસાયણ પ્રોડક્ટ લઈશું, ચ્યવનપ્રાશ લેવો છે, આંબળા એ લેવા છે, તુલસી, અજમો, અમારું કુંવારપાઠું, લીંડી પીપર, ઘણા બધા રસાયણ પ્રોડક્ટો છે, ઇવન ગોલ્ડ અને સિલ્વર પણ રસાયણમાં જ ગણેલા છે. તો કોઈ પણ રસાયણ પ્રોડક્ટ આપણે લઈ શકીએ, સબ્જેક્ટ ટુ કે તમારા માટેનું કયું રસાયણ યોગ્ય છે એ જો કોઈ વૈદ્યને પૂછીને નક્કી કરો તો વધારે સારું જાતે કરવા કરતા, અને એનાથી વધારે ફાયદો થશે. બીજી વાત આ કે ફ્યુમિગેશન અને ધૂપમ, હવે એક આ છેલ્લો એક આ મુદ્દો છે હું તમારા સાથે ખાસ શેર કરીશ કે ફ્યુમિગેશન શબ્દ જાણે આપણે હમણાં હમણાંથી સમજતા થયા, સાંભળતા થયા છે, અને એમ કે કોર્પોરેશન આપણે ત્યાં પેલું ધુમાડા કાઢતી વાન મોકલે અને ફ્યુમિગેટ કરે છે, એટલે એમ કે આખા એરિયામાંથી એટલા એરિયામાં બધું વાયરસ બેક્ટેરિયા હોય તો બધા મરી જાય અને આપણને હેલ્ધી રખાય. આ કોઈ નવો કન્સેપ્ટ નથી, હજારો વર્ષ પહેલાથી આપણા ઘરોમાં ફ્યુમિગેશન થતું હતું. યજ્ઞ આદિ જે આપણે કરતા હતા એ પણ ફ્યુમિગેશન જ છે. યજ્ઞમાં જે કોઈ બી આપણે સમિત વાપરતા, જે લાકડા વાપરતા, એ બધા જ લાકડા અને એમાંથી નીકળતો ધુમાડો એ તમામ ફ્યુમિગેશનના પ્રકાર હતા. અને આજની તારીખમાં પણ ધૂપ, ઉગળનો ધૂપ એ તો ઘણા બધાને ખબર છે, આપણા ઘરોમાં પણ થાય છે. ઉગળનો ધૂપ કરીએ છીએ આપણે, કપૂરનો ફ્યુમિગેશનમાં વાપરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ. હવે તો પેલા ધૂપના ઇલેક્ટ્રિક મળે છે ધૂપિયા, તે પ્લગ ઇન કરી અને પછી ઉપર ખાલી કપૂર મૂકવાનું હોય છે, જેનાથી આખા રૂમમાં ફ્યુમિગેશન થાય છે. અને એ પણ એનકોવિડ વાયરસ ઉપરાંત બીજા બધા વાયરસને પણ કંટ્રોલ કરવામાં મદદરૂપ થાય છે. તો આ પણ એક જરૂર વસ્તુ છે. ચ્યવનપ્રાશ, આમળા, ગળો, સૂંઠ, અજમો, કેમ્ફર, આ બધી મેડિસિન છે. હા, એક અગત્યનો મુદ્દો તમારી સાથે શેર કરીશ કે કેટલીક આયુર્વેદિક દવાઓ છે કે જે અત્યારે એનકોવિડના નામે ફ્રીલી અપાય છે અથવા રેકમેન્ડ થાય છે, પણ એમાં મેટલિક કન્ટેન્ટ છે. હવે આ મેટલિક કન્ટેન્ટ વાળી, મેટલિક કન્ટેન્ટ એટલે જે દવાઓમાં મેટલ્સ વપરાતી હોય, મર્ક્યુરી એટલે કે પારો વપરાતો હોય, ગંધક વપરાતો હોય, અને જુદી જુદી ધાતુઓ, ઝીંક વપરાતી હોય કે આ લોખંડ વપરાતું હોય, તો એવી બધી જે ધાતુઓ વપરાય છે એવી અંદર દવાઓ છે. એ દવાઓને બને ત્યાં સુધી કોઈના ઓબ્ઝર્વેશન નીચે જ વાપરવા ટ્રાય કરવો, જાતે અખતરા કરવા નહીં, કારણ કે દવાઓની સાઈડ ઇફેક્ટ હોઈ શકે છે. આયુર્વેદમાં સાઈડ ઇફેક્ટ નથી એ વાત સંપૂર્ણ સત્ય નથી. આયુર્વેદમાં પણ દવાઓની સાઈડ ઇફેક્ટ આવી શકે છે અને આવું પાને પાને ચરકમાં લખેલું છે. તો સમજી વિચારીને આવી કોઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. બાકી તો આ એક નવા કન્સેપ્ટ હમણાં બજારમાં છે આવેલા છે, જે મેં ડિઝાઇન કરેલા એઝ એ ડિઝાઇનર. ચ્યવનપ્રાશ બારના ફોર્મમાં હવે મળે છે, જુદા જુદા ઓટ વાળો બાર છે, મલ્ટીગ્રેન બાર છે, એવા અલગ અલગ ફોર્મમાં હવે ચ્યવનપ્રાશ મળે છે. જેને ચાટવું ગમતું નથી એના માટે આવી આવી જુદી જુદી માર્કેટમાં પ્રોડક્ટ અવેલેબલ હોય છે. આમળાની કેન્ડી પણ હોય છે, ચ્યવનપ્રાશ અવલેના ફોર્મમાં હોય, ચ્યવનપ્રાશની ટોફીઓ પણ મળે છે હવે તો, એટલે ઘણી બધી વસ્તુઓ આ રીતની મળે છે. આઈ થિંક આજના ટાઈમ માટે મને લાગે છે કે આટલું હું અહીં અટકીશ. તમારી ઇન્કવાયરી જનરેટ થાય અને મને કંઈક પૂછવા લાયક હોય તો ડેફિનેટલી અહીંયા પૂછી શકીએ છે. થેન્ક યુ પ્રેરકભાઈ, થેન્ક યુ વેરી મચ સર. મિત્રો, આપણે જે આપણા શિડ્યુલ મુજબ પ્રેરકભાઈ આપણને ઘણી બધી સમજૂતી આપીને આપણા શિડ્યુલ મુજબ એમણે જે સમજૂતી આપી છે એમાં કોઈને કોઈ પણ સભ્યને ક્વેશ્ચન આન્સર હોય તો હા કાં તો ચેકબોક્સમાં લખી શકે છે અથવા તો એમના હેન્ડ્સ રેઝ કરી શકે છે, કે જેથી આપણે કોઈ કોઈ પણ પ્રશ્ન હોય તો આપણે એમને પૂછી શકીએ. મીનવાઈલ તમારું પ્રેરકભાઈ, તમારી ચર્ચા ચાલતી હતી ત્યારે બે એક પ્રશ્નો મારી પાસે એવા આવ્યા છે કે ચ્યવનપ્રાશનો ડોઝ રોજિંદો કેટલો લેવો જોઈએ. એક મિત્રે આવો એક પ્રશ્ન પૂછ્યો છે. સામાન્ય રીતે અમે એવું કહીએ કે એડલ્ટ ડોઝ 10 ગ્રામનો હોય છે, એટલે કે એક ચમચી આપણે ચ્યવનપ્રાશ ગણીએ તો 5 ગ્રામની થાય, તો બે ચમચી ચ્યવનપ્રાશ સામાન્ય રીતે લેવો જોઈએ. જી, બીજો એક પ્રશ્ન એવો આવ્યો છે કે હમણાં તમે જે સમજાયું કે આયુર્વેદિકમાં મેટલ વાળી દવાઓ કેવી રીતે ઓળખી શકાય,
તમે જણાવ્યું તો ખરું કે મેટરોલ દવાઓ અંડર ધ પ્રિસ્ક્રિપ્શન ઓફ વૈદ્ય લેવું જોઈએ, પણ મને કઈ રીતે ખબર પડે એઝ એ નોર્મલ પર્સન કે આ દવામાં મેટલ મેટલિક કન્ટેન્ટ છે? મોટા ભાગની આવી મેટલિક કન્ટેન્ટ જે દવાઓ છે એમાં પાછળ ભસ્મ શબ્દ આવતો એટલે તમને થોડીક તો ખબર પડે કે આ ભસ્મ છે. લોહ ભસ્મ, યશદ ભસ્મ એટલે કે જીંટની ભસ્મ, નાગ ભસ્મ, તો ભસ્મો આવે છે એ દવાઓ તો તમને નામ માત્રથી એ ખબર પડી જશે. પણ એ ઉપરાંત જે દવાઓમાં પાછળ રસ શબ્દ આવતો હોય તો એ રસ શબ્દ લક્ષ્મી વિલાસ રસ ઘણા બધાને ખબર હશે, એટલા હું આ નામ બોલું છું અહીંયા, ત્રિભુવન કીર્તિ રસ, આ ઘણી બધી જગ્યા છાપામાં લખાયેલી છે આ દવા કે કોવિડ માટે ત્રિભુવન કીર્તિ રસ લેવું. પણ ત્રિભુવન કીર્તિ રસ, હવે જ્યાં રસ શબ્દ લાગ્યો એ દવામાં સમજવાનું કે પાછળ એમાં ક્યાંક મેટલ છે. રસ શબ્દ નોર્મલી પારો અને ગંધક ભેગો થાય અને એમાંથી જે બાય પ્રોડક્ટ તરીકે જે બને એને કજલી શબ્દ કહેવાય. એ કજલી વપરાય છે ત્યારે આ રસ શબ્દ વાપરે. એટલે જે દવા તમે કોઈ બી લોંગ ટાઈમ લેતા હો, કેટલાય લોકો મારી પાસે આવે છે કે જે સુત શેખર રસ છાપામાં વાંચીને એસિડિટી માટેની આ દવા છે એટલે ફૂલ વાપરે છે, પણ એમને ખબર નથી કે આ દવાથી એસિડિટી કદાચ કંટ્રોલ થાય છે, પણ લોંગ ટર્મમાં તો બીજા રોગો કરશો તમે. કારણ કે રસ શબ્દ છે એમાં મેટલ છે, તો રસ શબ્દ આવતી દવાને બને ત્યાં સુધી જાતે અખતરા નહીં કરવા. નિગમભાઈ ઉર્વિશભાઈ ને કઈ પૂછવું છે? હાજી પ્લીઝ. હા ઉર્વિશભાઈ, આપણે રસાયણ ચૂર્ણ એ આપણે ઇમ્યુનિટી માટે બેસ્ટ છે? રસાયણ ચૂર્ણ એટલે આ એક કોમ્બિનેશન ને નામ આપવામાં આવ્યું છે, ગળો ગોખરું અને આંબળા, એમાં ત્રણ ઇન્ગ્રેડિયન્ટ છે. રસાયણ એટલે શું? તો કે ગળો, જેની આપણે હમણાં લાંબી વાતો કરી કે ગળો લીમડાના ઉપર ચડાયેલી વેલ છે એ ગળો, આંબળા આપણે બધા જાણીએ છીએ, અને એના ઉપરાંત એક ગોખરું, કાંટાળ્યું ગોખરું થાય. આ ગળો ગોખરું આંબળા ત્રણે વસ્તુને મિક્સ કરે ઇક્વલ પાર્ટમાં એને રસાયણ ચૂર્ણ કહે છે. અને ગળો ને આંબળા વિશે તો તમે જાણો જ છો કે અત્યારે બહુ સારી વસ્તુ છે, અને ગોખરું પણ એટલું જ ઇફેક્ટિવ છે. અગેન રસાયણ ચૂર્ણ તો ઇમ્યુનિટી નથી આ ઇસ્યુ બન્યો, એ પહેલાથી પણ અમે લોકો તો વાપરીએ છીએ, છૂટી જ આપીએ છીએ બધાને કે રસાયણ ચૂર્ણ તો હંમેશા એના નામ પ્રમાણે રસાયણ રિજુવેનેટર, રસાયણ ને જો ઇંગ્લિશ નામ કન્વર્ટ કરવા ટ્રાય કરો તો રસાયણ મીન્સ રિજુવેનેટ, તો આ રિજુવેનેટર છે એટલે લેવાય. થેન્ક યુ. થેન્ક યુ સર. બીજો એક પ્રશ્ન આવ્યો છે કે સામાન્ય રીતે આયુર્વેદિકની વાત આવે ત્યારે ઉકાળા લેવા જોઈએ કેવા પ્રકારના, અમે લોકો હું કોમન પાર્લન્સમાં વાત કરું, ને એ ઉકાળાની એક ફ્રિકવન્સી કેટલી, કેટલા કઈ રીતે રોજ પીવાય ઉકાળા, આવો એક પ્રશ્ન આવ્યો છે. હવે હું કદાચ એને સીધે એની સાથે સંલગ્ન કરીશ કે અત્યારે આયુષ્ય જે ઉકાળા આપણને બતાવેલા માર્ચ મહિનામાં જયારે આપણને કોવિડ વિશે ખબર પડી અને ત્યારે આયુષ નું મંત્રાલય જે મેઇન છે દિલ્હીમાં છે અને દિલ્હીમાં એ દિવસો દરમિયાન ઠંડક પણ હતી, આપણે ત્યાં કદાચ માર્ચમાં ગરમી શરૂ થઈ ગઈ હતી પણ દિલ્હીમાં થોડીક ઠંડક પણ હતી, અને આ જે આયુષના ઉકાળા છે કોવિડ માટેના, પર્ટિક્યુલરલી આપણે કોવિડના ઉકાળાની વાત કરીએ, બીજા ઉકાળા તો બધી ઘણી વાર વાત કરી છે, એન કોવિડના ઉકાળામાં મોટે ભાગે સૂંઠ, મરી, લીંડી પીપર, તજ, તમાલપત્ર આવા મસાલાઓનો ઉપયોગ થયેલો છે. ઘણા બધા મસાલા ગરમ પડે, ગરમ છે અને આપણને બધાને ખબર છે. હવે એવી હાલત થઈ કે આ ઉકાળા વિશે એકવાર નોટિફિકેશન થયા પછી ઋતુ પ્રમાણે દેશ પ્રમાણે, જે મેં વાત કરી શરૂઆતમાં જ કે દરેક માણસના ઇન્ડિવિજ્યુઅલ ફેક્ટર્સને ધ્યાનમાં લેવા પડે, હું જે દવા બોમ્બેમાં ખાઈ શકું એ દવા અમદાવાદમાં ના ખાઈ શકું, અમદાવાદમાં બેઠેલા માણસને જે દવા લાગુ પડે કાશ્મીરમાં માણસને એની એક દવા હું ના લાગુ પાડી શકું, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ લોકેશન, મારી ઉંમર, ઘણા બધા ઇસ્યુઝ છે આમાં. તો અત્યારે એવું જોયું પ્રેક્ટિસમાં કે પેશન્ટો અમને જુદી જુદી કમ્પ્લેન વાળા મળ્યા ઉકાળા પીવાથી, એમને પોતાને તો ખબર નથી કે કોરોનામાં કેટલો ફાયદો થયો, વી બિલીવ કે એમની ઇમ્યુનિટી સારી થઈ, પણ એની સામે એસિડિટી વધી હોય, એની સામે બ્લીડિંગ પાઇલ્સ વધ્યા હોય એટલે કે હરસમસા ભગંદર વધ્યા એમાં બ્લીડિંગ આવતું થયું, એવા પણ કેટલા કેસ જોવા મળ્યા છે.
એટલે સમજી વિચારીને ઉકાળા લેવાય, લેવાની ના નથી, પોતાની પ્રકૃતિ, પોતાનું શરીર, પોતાનો દેશ, પોતાનું ક્લાઇમેટ, આ બધી જ વસ્તુ ધ્યાનમાં રાખીને કોઈ સારા આયુર્વેદના નજીક કોઈ વૈદ્ય હોય એને પૂછીને તમે એની માત્રા નક્કી કરો કે કેટલા ડોઝમાં લેવાય. જી સર. પ્રતિકભાઈ, આપણી પાસે એક રેડમી કરીને મેમ્બર છે જેમણે એમનો હાથ ઊંચો કર્યો છે, એમને અનમ્યુટ કરી શકાશે પ્રતિકભાઈ? કરું સર, કરું. જી, મીનવાઇલ મને વચ્ચે કોક એક ફ્લિકર થઈને એક પ્રશ્ન ગયો કે મને કોરોના થયો છે અને ભૂખ લાગતી નથી. હા, એ એમને રેડમી એમને જ કર્યો. પ્લીઝ પ્લીઝ, એમને જ કર્યો. પ્લીઝ સર, બસ એ જ પ્રશ્ન. તો એમના માટે એક સિમ્પલ વસ્તુ કહું કે હવે અત્યારે તો સ્વાભાવિક છે કે જયારે પ્રશ્ન પૂછી રહ્યા છે ત્યારે કોરોનામાંથી પોઝિટિવ માંથી નેગેટિવ થઈ ચૂક્યા હશે. આ પોસ્ટ કોરોનાના જે સિમ્પટમમાં છે એમાં છે કે ભૂખ લાગતી નથી. તો એમને સિમ્પલ એક સરસ દવા બતાવી શકું, દવા અથવા દવા દારૂ જે કહે, કારણ કે એમાં દારૂ શબ્દ આવશે. એમને દ્રાક્ષા સૌ પણ આપી શકાય અથવા તો એમને જીરકા રીસ આપી શકાય. દ્રાક્ષા સૌ તો આપણને બધાને ખબર છે કે દ્રાક્ષ માંથી બને, અને આસવ છે દેવોને પણ પ્રિય. આસવ એટલે સેલ્ફ ફર્મેન્ટેડ આલ્કોહોલ, અને એની ખાધેલું પચાવે, અને જો જમ્યા પહેલા લેવામાં ભૂખ્યા પેટે તો ભૂખ સારી લગાડે. એવી રીતે એમના માટે આ દવા છે. બીજી જીરકારિષ્ઠ એટલે કે જીરા માંથી બને છે, જીરા માંથી બનેલો એક જાતનો આસવ અથવા અરિષ્ઠ. તો એમને જીરકારિષ્ઠ આપ લેવાનું ચાલુ કરો, અને સવાર સાત, જો ઉંમર 18 વર્ષથી મોટી છે તો સવાર સાત તમે 4-4 ચમચી લેજો, અને એ જો 4-4 ચમચી લેવાની શરૂ કરશો તો લગભગ 3-4 દિવસની અંદર તમને ભૂખ લાગવાની શરૂ થઈ જશે. થેન્ક યુ સર. ઓકે સર, થેન્ક યુ સર. નિગમભાઈ જી, એક સવાલ એવો છે ડોક્ટર સાહેબ, કે તમે જે આ કાઢા ને બીજી જે દવાઓ કીધી એ બાય એન્ડ લાર્જ મોટી ઉંમરના લોકો લઈ શકે અને સાવચેતીના ભાગરૂપે લેતા જ હોય છે, પણ બાળકોના કેસમાં ઘણા બધી વસ્તુ આ કાઢા એવા છે કે એ લોકો પ્રિફર નથી કરતા. સો ઇઝ ધેર એની અધર ઓલ્ટરનેટિવ કે ભાઈ એ લોકો સેફ બી રહે, એટ ધ સેમ ટાઈમ એમને કાઢાની જે ઇન્ગ્રીડિયન્ટ છે એમની બોડીમાં બી જાય? જી, આ એટલા માટે મેં તમને જે છેલ્લે બતાવ્યું ને, થોડીક કોમર્શિયલ પ્રોડક્ટ જે બજારમાં આવ્યા મુકાઈ છે હમણાં, કે માનો કે આજે ચવનપ્રાસ છે તો છોકરા નથી ખાતા, ભાગી જાય છે દૂર. ચવનપ્રાસ ચાટું હવે એમને ગમતું નથી, તો એમને ટોફીના ફોર્મમાં ચવનપ્રાસ મુકાયું છે બજારમાં, અથવા તો બહાર મૂક્યા છે. આપણે એસોસિએશનમાં જોઈતા હશે તો આપણે અવેલેબલ કરીશું એને પણ. અથવા તો માનો કે સીતોપલાદી છે, ખાંસી થાય, રેસ્પિરેટરી ટ્રેક પકડાય છે છોકરાઓનું, અને ખાંસી થાય ને એમાંથી જ આગળ આવે, તો એને રોકવા માટે અમારા આયુર્વેદમાં સીતોપલાદી ચૂર્ણ છે. પણ હવે અગેન આ ઇસ્યુ પાછો આવે છે, બાળકોને સીતોપલાદી નામનો પાવડર ભલે ને ટેસ્ટમાં સારો છે પણ એ પાવડરને મધમાં ચટાડવાનો હોય છે તો છોકરું નથી ખાતું. એની મધના લઈને આખું ઘર દોડાવે, પેલી માં બચારી પાછળ સીતોપલાદી મધમાં લપેટેલું વાડકી લઈને આખું ઘર દોડે, પેલું છોકરું ના ખાય. પણ હવે બજારમાં સીતોપલાદીની કેન્ડી ફોર્મમાં મળે છે, તો એ કેન્ડી મળે તો છોકરું આસામેથી માગીને કેન્ડી ખાય છે. એટલે કેટલાક લિમિટેશન અમારા ફોર્મ્યુલેશન્સના છે, પણ ઓલ ટુગેધર હવે નવા જમાનાની આયુર્વેદ ફાર્મસીઓમાં સિરપ્સ અવેલેબલ છે, કાઢા પીવાની જરૂર નથી. મોટાભાગના સિરપના ફોર્મમાં પણ આવી ગયું છે, અને ખાસ કરીને ઇમ્યુનિટી માટેની જ્યારે વાત કરીએ તો બાળકોની ઇમ્યુનિટી વધી શકે એવા જે ફોર્મમાં શતાવરી છે, અશ્વગંધા છે, કે પછી અમારી બ્રાહ્મી છે, આમળા છે, આ બધાના કોક ને કોક લિક્વિડ ફોર્મમાં ફોર્મ્યુલેશન્સ અવેલેબલ છે જ. ઓનલી થિંગ કે બાળકની તાસીર, અગેન બાળકની પણ પ્રકૃતિ તો સમજવી જ પડે કે એની આ પ્રકૃતિને સમજીને આપણે શું આપી શકીએ. ટ્રુ સર, થેન્ક યુ. થેન્ક યુ વેરી મચ સર. એક બીજો એક નાનો પ્રશ્ન આવ્યો છે કે ડિનરના કંટ્રોલ માટે શું કરવું, રાત્રિ ભોજનના કંટ્રોલ માટે શું કરવું જોઈએ, એવો એક મેમ્બરનો પ્રશ્ન આવ્યો છે. રાત્રિ ભોજનના કંટ્રોલ માટે શું કરવું, હવે આ તો ઇન્ડિવિજ્યુઅલ વસ્તુ થઈ ગઈ કે કંટ્રોલ કરી શકતા જ ન હોય તો કંટ્રોલ માટે શું કરવું. પણ બેઝિકલી આયુર્વેદનો જે લો છે, ફંડામેન્ટલ લો, કે ચાવીને ખાઓ અને બેસીને ખાઓ, ઉભા ઉભા ના ખાઓ. 32 વાર કોળીઓ ચાવવાની એક મજાકમાં વાત છે, કદાચ ક્લાસિકલ રેફરન્સ મને મળતો નથી ક્યાંય, પણ હું ભણાવું છું.
ફોરેનરો ને ભણાવીએ છીએ કે 32 દાંત એટલા માટે આપ્યા છે કે 32 વાર કોળી અને ચાવવો જોઈએ, પણ એ જે સ્લો ઈટિંગ ની વાત છે એનાથી કદાચ ઘણું બધું ફૂડની ક્વોન્ટિટી ઓટોમેટિક ઘટી જાય છે. જે બ્રેનની અંદર એક સેટાઈટી લેવલ છે, એ સેટાઈટી લેવલ સુધી, થ્રેશોલ્ડ સુધી પહોંચીએ ત્યારે આપણને એક સંતોષની એક અનુભૂતિ થાય. તો એ સેટાઈટી લેવલ સુધી પહોંચવા માટે માનો કે હું ઝડપી ખાઉં છું અને હું 5 રોટલી ખાઉં છું ત્યારે મને સંતોષ થાય છે, ઘાસ મેં ખાધું. તો એ જયારે હું સ્લો ઈટિંગમાં હોઉં છું ત્યારે એ જ વસ્તુ 2 રોટલી ખાવામાં પણ મને સેટાઈટી લેવલ સુધી હું જલ્દી પહોંચું છું, એટલે 2 જ રોટલીમાં હું સંતોષ માની શકું. આ એક વાત, તમે ભૂખને મારતા નથી પણ માત્ર જમવાની સ્પીડ ઘટાડો છો. બીજી વાત આવી કે ત્યાં તમારી ફૂડની ક્વોન્ટિટી ઘટાડવી છે અથવા તો તમારી ફ્રિકવન્સી જ ઘટાડવી છે, તો એમાં એમાં તો પછી એના ઓલ્ટરનેટ ઉપર આપણે જઈ શકીએ કે સામાન્ય રીતે લિક્વિડ ફૂડ ઉપર વધારે અમે ફોકસ કરતા હોઈએ છીએ કે સાંજના ફૂડમાં લિક્વિડ અથવા સેમી લિક્વિડ જ લો, સોલિડ ફૂડ બને એટલું નહીં લેવાનું. અને ઘણા બધા બિઝનેસમેનોને આ મેં એક જાતની, આપણે નથી કહેતા કે અમે આ વ્રત લીધું છે, એવું એક જાતનું વ્રત પણ લેવડાયું છે કે ભાઈ જો તમારે હેલ્ધી રહેવું હોય તો સાંજે કશું સોલિડ ચાવીને ખાવાનું નહીં. નિગમભાઈ જી, હું વડોદરાથી વિજય આઠવાડે બોલું છું. બોલો બોલો વિજયભાઈ, કેમ છો? મને ડોક્ટર સાહેબ ને પૂછ્યું છે, આચાર્ય સાહેબ ને, કે ડાયાબિટીસ અને બીપી હોય એમાં ચૂરણ, રસાયણ ચૂરણ લઈ શકાય ખરું? હા, 100% લઈ શકાય. રસાયણ ચૂરણ જે છે એમાં ગળો છે અને આમળા, જે બંને ડ્રગ છે એ બંને ડાયાબિટીસ માટે બહુ સારા છે. અને બીપી માટે? બીપી માટે સારું છે આમળા અને ગોખરું. જે ગોખરું છે ડાયુરેટિક છે, એટલે તમારો યુરિન નો ફ્લો વધારી આપશે અને એનાથી પણ એ ડાયુરેટિક હોવાના કારણે પણ પ્રેશર ઘટાડશે. એટલે ગળો, ગોખરું અને આમળા એ 3 નું મિક્સચર છે, એને રસાયણ કહેવાય અને રસાયણ ચૂર્ણ તમારા બંને રોગોમાં લઈ શકાય. એટલે ડાયરેક્ટ પાવડર મોમાં નાખીને કે પાણીમાં ડાયલ્યુટ કરીને પીવાનું હોય છે? અરે તમને પાવડર લેવામાં અકળામણ થતી હોય તો હવે તો ઘણી કંપનીઓની ટેબ્લેટો પણ બનાવે છે. ઓકે, ટેબ્લેટ કે સવાર સાંજ લેવાની કે એક જ વખત લેવાની? હા, એટલે હવે જો ડોઝ ની વાત આવી તો ફરી પાછું વાત આવશે કે તમને કેટલો ડાયાબિટીસ છે, કેટલું પ્રેશર રહે છે, તમારી ઉંમર કેટલી છે, તમારી લાઈફ બરાબર છે. પણ સામાન્ય રીતે અમે એવું કહીએ કે 2 ગોળી સવારે, 2 ગોળી સાંજે, આ એક તો કોમન ડોઝ આયુર્વેદમાં હોય જ. ઓકે, જમતા પહેલા? સવાર સાંજ, સવારે નાસ્તા સાથે, બ્રેકફાસ્ટ સાથે લઈ લો અને રાતે સુતા પહેલા. આભાર, આભાર તમારો. અમારે એક સભ્ય છે વારિસભાઈ, બહુ સિનિયર સભ્ય છે અને બહુ એક્ટિવ સભ્ય છે. એમનું એક સજેશન છે કે જો શક્ય હોય તો આપના જે ઉકાળાના પેકેટ છે એ અમારા બંને એસોસિએશનમાં જો મળી શકતા હોય તો એનું પેકિંગ અથવા તો એનું પેમેન્ટ અથવા તો એનું એડવાન્સમાં કદાચ કોઈ હોય, આવા કોઈ પ્રકારનું તમે સજેશન આપી શકતા અથવા કોઈ ઓફર મળતી હોય તો શું છે? હું તો નિગમભાઈ ભાઈ છું, બરાબર, કદાચ ફાર્મામાં નથી પ્રોડક્શનમાં, પણ મારા મિત્રો છે અને આપણે વાત કરી શકીએ. તમે મને અંદાજ કહેજો કે મને 5,000 પીસ જોયા આવા તો એ ઉકાળાના માપ લઈને એક્ઝેક્ટ ડોઝના જ, કે ભાઈ આ 10 જ ગ્રામ જોઈશે, 15 ગ્રામ જ જોઈશે, તેવા ડોઝના સેપરેટ શેસે આપણે બનાવડાવી શકીએ. બ્રાન્ડેડ અનબ્રાન્ડેડ બધું થઈ શકે, આપણા સંસ્થાના નામ સાથે બી આપી શકાય. જી જી જી. તો આપણા બંને એસોસિએશન પ્રમુખને હું વિનંતી કરું કે જો યોગ લાગે તો વારિસભાઈનું સજેશન અને સાહેબે જે આપણને જે સૂચના આપી એ મુજબ આપણે કંઈક આગળ આપણા મેમ્બર માટે વિચારી શકીએ. શ્યોર સર, શ્યોર. મારાથી શક્ય બનતા મદદ કરીશ કે તમને ગમતા પેકિંગમાં અથવા તો તમને ગમતી આપણે પ્રાઇસિંગમાં પણ આપણે એસોસિએશનને ડેફિનેટલી એમાં કંઈક કરાવી શકીએ. જી જી, થેન્ક યુ વેરી મચ. આયુર્વેદ માટે લોકોને રસ હોય તો અમારા જેવા વૈદ્યો તો હંમેશા તૈયાર છે કે અમે કેવી રીતે તમને મદદ કરી શકીએ. ખૂબ ખૂબ આભાર સર, ખૂબ ખૂબ આભાર. સાહેબ એક છેલ્લો એક પ્રશ્ન આવ્યો છે, ગિલોય ઘનવટી બાળકોને અપાય કે નહીં? ગિલોય ઘનવટી બાળકોને અપાય, પણ સામાન્ય જે ડોઝ છે 2 ટેબ્લેટ 3 ટાઈમ્સ અ ડે, એટલે રોજની 6 ગોળી લેવાની વાત છે સામાન્ય રીતે, એટલો બધો ડોઝ ન અપાય. અને બાળક પ્રમાણે, બાળકની ઉંમર પ્રમાણે 1-7 વર્ષની અંદરના બાળકને તો નોર્મલી ગિલોય ઘનવટી આપવાની જગ્યાએ
સાદો ગિલોય સત્વ કે ગિલોય પાવડર આપો તો પણ ચાલે અને આપી જો તો ટેબ્લેટ ના ફોર્મમાં બાળક કઈ ગળવાનું નથી એટલે પાવડર કરીને તમે આપશો તો એક એક ગોળી સવાર સાંજ આપી શકો. થેન્ક યુ વેરી મચ સર. આ સાથે સાહેબ આપે પહેલા તો બહુ જ વિસ્તૃત તમને જાણકારી આપી સાથે સાથે પ્રશ્નોનો પણ ઘણો જવાબ આપ્યો છે. હું આપણા ગુજરાત સ્ટેક્સ બાર એસોસિએશનના કમિટીના સભ્ય શ્રી ભાવિન વકીલ સાહેબને વિનંતી કરીશ કે શ્રી પ્રેરક ડૉક્ટર પ્રેરકભાઈને મેમેન્ટોથી સ્વાગત કરે મેમેન્ટો આપે પ્લીઝ. આપણે તમામ સભ્યો એને વધાવે છે અને પ્રેરકભાઈ ખૂબ ખૂબ આભાર આપનો. ગુજરાત સ્ટેક્સ બાર એસોસિએશનના સેક્રેટરી શ્રી ઉદયનભાઈ ઉદયનભાઈને અનમ્યુટ કરજો. ઉદયનભાઈ પ્રેરકભાઈ ઉદયનભાઈ અરે પ્રતિકભાઈ ઉદયનભાઈ હા ઉદયનભાઈ આપ છો ત્યાં? હા અત્યારે આપણે આમ તો શાંતિ શાંતિ કાકાને કીધેલું પણ ટેકનિકલી હી કુડ નોટ એબલ ટુ. તો હું ગુજરાત સ્ટેક્સ બાર એસોસિએશનના સેક્રેટરી સાહેબ શ્રી ઉદયનભાઈને વિનંતી કરું છું કે આ સેશનનું વોટ ઓફ થેન્ક આપે. બંને એસોસિએટ પાર્ટિસિપન્ટ અને આજના વક્તા શ્રી હું ખૂબ ખૂબ આભાર માનું છું. એમણે આજે પ્રશ્નોત્તરીનો બહુ સારી રીતે જવાબ આપ્યો છે. થેન્ક યુ વેરી મચ ટુ ઓલ ઓફ યુ. ખૂબ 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 આભાર વન્સ અગેન પ્રેરકભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર છે. નિગમભાઈ મને પણ મજા આવી છે પણ મને તમારા લોકોના પ્રતિભાવો જાણવા ગમશે એટલે જો બાકીના મેમ્બર્સને કઈ મજા આવી હોય ના આવી હોય કઈ ભી મને જણાવજો તો ફરીથી ક્યારેક તમારી વચ્ચે આવીશ ત્યારે તમને વધારે હજુ વધારે મજા કરાવીશ. નિગમભાઈ એક આપના થકી એક રિક્વેસ્ટ કરવી હતી કે જે પ્રેઝન્ટેશન સાહેબે કર્યું ઇફ વી કેન સર્ક્યુલેટ અમોંગ અવર મેમ્બર્સ તો ઇટ વુડ બી હેલ્પફુલ ટુ બોથ ધ એસોસિએશન્સ. બિલકુલ સર, હું સાહેબ પાસેથી એમની પાવર પોઈન્ટ સ્લાઇડ શો મેવી અને આપણે ત્યાં હું આપણા ગ્રુપમાં સર્ક્યુલેટ થાય એવું વ્યવસ્થા કરાવું. થેન્ક યુ સર. જરૂર મળી જશે. થેન્ક યુ સર. થેન્ક યુ સર. પ્રેરકભાઈ હવે સેકન્ડ સેશન ચાલુ કરે છે. ઇફ યુ વોન્ટ ટુ જોઈન વિથ અસ નોટ એન ઇશ્યુ અને તમારે કદાચ જવું હોય કોઈ ઔપચારિક કામ હોય તો નાવ ફ્રેન્ડ્સ સેકન્ડ સેશન ઇઝ ગોઈંગ ટુ બી સ્ટાર્ટ. આપણી જોડે મિસિસ ભક્તિ શાહ છે જે આપણને યોગા ને એના માટેની આપણને ઘણી માહિતી આપશે. હું ટેક્સ એડવોકેટ એસોસિએશન લેડીઝ વિંગના પ્રેસિડેન્ટ શ્રી અંજલિબેન કેસવાનીને વિનંતી કરીશ કે જે ભક્તિબેનનું બુકેથી સ્વાગત કરે. આપ તમામ સભ્યોને વિનંતી છે કે તાળીઓથી ભક્તિબેન અને અંજલિબેનનું સ્વાગત કરે. અંજલિબેન અને કવિતાબેન પટેલ બંને બુકેથી સ્વાગત કરી રહ્યા છે. ભક્તિબેન આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. ભક્તિબેન એવું હોય તો અનમ્યુટ કરજો પ્લીઝ. થેન્ક યુ. થેન્ક યુ મેડમ. ફ્રેન્ડ્સ આપણી જોડે ગુજરાત સ્ટેક્સ બાર એસોસિએશન અને ટેક્સ એડવોકેટ એસોસિએશનના સિનિયર સભ્ય શ્રી શિરીષભાઈ વિસનગરી પણ ઉપસ્થિત છે. હું શિરીષભાઈને વિનંતી કરીશ કે ભક્તિબેનનું ઇન્ટ્રોડક્શન આપે. શિરીષભાઈને અનમ્યુટ કરજો. શિરીષભાઈ આજે ઓરખતા સહયોગના હિસાબે મિત્રો આપણી જોડે અત્યારે ઉપસ્થિત ભક્તિબેન શાહ છે. ભક્તિબેન એક બહુ જ યંગ લેડી છે અને એમણે
ફિઝિકલ એક્સરસાઇઝ, બોડી મેન્ટેનન્સ અને યોગ સાધના ઉપર ખૂબ જ રિસર્ચ કર્યું છે અને એમણે પોતે પણ ઘણા પ્રયત્નો કરેલા છે. એમણે સિદ્ધ SSY માં શ્રી સંસ્કૃતિ વિદ્યાલય કેન્દ્ર RSVP માં 1993 શિક્ષા મેળવેલી છે. એન્ડ એ ઓફિશિયલ યોગા અને પ્રાણાયામના ટીચર તરીકે એમનું એપોઇન્ટમેન્ટ થયેલ 1993. અને ત્યાર પછી શ્રીમતી ભક્તિબેને એમના પોતાનું સ્ટડી એઝ વેલ એઝ પોતાનું ટ્યુટોરિયલ ચાલુ કર્યા. શ્રીમતી ભક્તિબેન વર્ષ 2002 USA મુકામે ફર્ધર ટ્રેનિંગ માટે ગયેલ અને 2006 બાદ એમણે ઇન્ડિયામાં આવી અને એમની પોતાની પ્રેક્ટિસ ચાલુ કરી. ભક્તિબેન શાહ પાવર યોગા, થાઈચાઈ યોગા, આવા તિબેટિયન યોગા, આવા અનેક પ્રકારના યોગાની ટ્રેનિંગ આપી રહ્યા છે. તેમજ તેઓ ડિગ્રી 1 અને ડિગ્રી 2 રેકીની પણ આપણને ટ્રીટમેન્ટ આપી રહ્યા છે. આ સાથે ભક્તિબેને દૂરદર્શન અને અન્ય ચેનલોમાં પણ ઘણા બધા લેક્ચર આપેલા છે. તેમના ન્યૂઝ પેપરમાં દિવ્ય ભાસ્કર, ઇન્ડિયા ટુડે, ટાઈમ્સ ઓફ ઇન્ડિયા આવા બધા ન્યૂઝ પેપરમાં પણ એમના આર્ટિકલ આવ્યા છે. આ સાથે 14 વર્ષના અનુભવી એવા શ્રીમતી ભક્તિબેન શાહને હું આ જગ્યાએ આપને આવકારું છું. હવે ભક્તિબેન, હું આપને ખાસ વિનંતી કરું છું કે આપના સભ્યોને યોગા અને ઇમ્યુનિટી બાબતે વધુ વિસ્તૃત માહિતી આપે. થેન્ક યુ નિગમભાઈ. પહેલા તો આપણે આંખો બંધ કરીને 3 વખત ઊંઘ કરીને પ્રાર્થના કરીશું. તો આંખો બંધ કરી એકાદ બે શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. પહેલા બંને હાથ હૃદય પાસે જોડીને રાખો. ઊંડો શ્વાસ ભરો. ॐ सहनावतु, सहनौनक्तु, सहवीर्यं करवावहै, तेजस्विनावदितमस्तु, मा विद्विषावहै. ॐ शान्तिः, शान्तिः, शान्ति. Thank you. So first of all, let me thank the Tax Advocate Association of Gujarat, the Gujarat State Tax Bar Association, and the Ladies Wing of the Tax Advocate Association of Gujarat for inviting me today and enlightening my knowledge on you. Gujarati, Hindi, English, થોડું મિક્સ આવશે. હું કોશિશ કરીશ ગુજરાતી વધારે બોલવાનો. તો હું આપ સૌનો આભાર માનું છું કે તમે લોકોએ મને આ લાયક સમજી અને અહીંયા બોલાવી છે. તો સ્થિર સુખ આસનમ યોગનું એક સૌથી અગત્યનું અને પહેલું જ સૂત્ર છે સ્થિર સુખ આસનમ. તો જેમાં સ્થિરતા હોય અને સુખની લાગણીનો અનુભવ થાય એ યોગ છે. પછી એ તમે ગમે ત્યાં હોય, તમારા શરીરની સ્થિરતા, મનની સ્થિરતા, વિચારોની સ્થિરતા અને એની સાથે સાથે તમને આનંદમાં પણ તમે રહો
એ યોગ થઈ ગયો કહેવાય. તો એના માટે કોઈ જરૂરી નથી કે તમે એક કલાક બેસો, આસનો કરો, પ્રાણાયામ કરો, બધું કરો. જે વ્યક્તિ આ પરિસ્થિતિમાં રહી જ શકતી હોય એ કન્ટિન્યુઅસલી યોગમાં રહે છે એવું માનવું છે પતંજલિ યોગ સૂત્રમાં. તો આપણે એ કોશિશ કરવાની છે કે ડ્યુરિંગ ધ ડે કોન્શિયસલી આપણે એ કોશિશ કરવાની છે કે આપણે જે પણ આપણા કાર્ય કરીએ એમાં સ્થિરતા લાવીએ અને એમાં એક આનંદનો અનુભવ કરીએ, એવા જ કાર્યો કરીએ અને એવી જ વસ્તુઓ કરીએ કે જેમાં આપણે મનથી શરીરથી સ્થિરતા લઈ અને આનંદનો અનુભવ કરીએ. સો નમસ્તે વન્સ અગેન. આઈ એમ ડુઈંગ ધીસ નમસ્તે બીકોઝ ધીસ ઇઝ ધ સિમ્બોલ આફ્ટર કોરોના, બરાબર? તો અગેન ધીસ ઇઝ એક મુદ્રા, એક બહુ જ અગત્યની અને બેઝિક મુદ્રા છે યોગની, નમસ્કાર, બરાબર? અને એ કોરોના પછી આખી દુનિયાએ એક્સેપ્ટ કરેલી મુદ્રા છે. મન, વચન અને કાયાથી જેમાં તમને બીજા સાથે કનેક્ટ થાવ છો એ મુદ્રા આ છે. અને હવે આ મુદ્રા થકી તમે ઇન્ફેક્શન ના લાગે એની પણ ગેરંટી છે. So we are not shaking our hand, we are practicing namaste. Okay, so I would like to ask ke mari pase kitlo time che pramane hu jaish, because 15 minute to mare tamne loko ne relaxation j karav che, so hu bahu vadhare patu detail ma nahi jo boring nahi banav. So can you please tell me whoever is hosting ke mari pase kitlo time hoshe maximum? Nigam bhai જો તમને શક્ય હોય તો હા, બસ લાઈટ ત્યાં તમારા ફેસ ઉપર લાઈટ નથી આવતું. અચ્છા, હવે બરાબર છે? હા બરાબર છે, થેન્ક યુ. તો ઇમ્યુનિટીની વાત ડોક્ટર પ્રેરકભાઈએ ખૂબ ખૂબ સુંદર રીતે કરી છે. યોગ આયુર્વેદ બહુ જ ગુડ રીતે કનેક્ટેડ છે. પતંજલિ, ચારક, બધા લાઈક યુ નો દે આર ધ, એ લોકો આપણા આપણી જ કલ્ચરમાં આ વસ્તુ જે છે એ હજારો વર્ષથી છે, જે વચ્ચે વિસરાઈ ગઈ હતી, ભૂલાઈ ગઈ હતી, અને હવે આખી દુનિયા એને અપનાવતું થયું છે. અને આપણા આદરણીય વડાપ્રધાને એક ઇન્ટરનેશનલ યોગ ડે નું પણ આપણને એક ખૂબ સુંદર જેને કે ગિફ્ટ આપી છે આપણને, એ ભૂલાય એમ નથી. તો આઈ વિલ સ્ટાર્ટ વિથ માય પ્રેઝન્ટેશન. આપણી પાસે આ પાંચ મિત્રો હોવા ખૂબ જરૂરી છે. એક ફેથ, જ્યારે તમારી અંદરનું તમારું ફેથ ડગમગી જાય છે ત્યારે સમજી લેવું કે તમે આગળ વધી ના શકો, બરાબર? તો એક વિશ્વાસ, એક ફેથ, આત્મવિશ્વાસ એક હોવો બહુ જ જરૂરી છે યોગ માટે કે જીવન જીવવા માટે. તો એક ફેથ રાખવાની જરૂર છે. કદાચ પણ તમને કોવિડ થયો હોય કે તમે આજુબાજુ જે અત્યારે બધું આપણી આજુબાજુ જે ચાલી રહ્યું છે એના રેફરન્સમાં મારું પિક્ચર આવતું નથી. ઓકે, નહીં મેં ઓકે સારું. તો ફેથ ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ આસ્પેક્ટ ટુ લીવ અવર લાઈફ ફુલ્લી નાઇસલી. પછી અવેરનેસ, એટલે જે પણ ચાલી રહ્યું છે એને જેને કે આપણે આંખ આડા કાન ના જ કરી શકીએ. WHO એ કે આપણી ગવર્મેન્ટે જે પણ નોર્મ્સ બનાવ્યા છે, આઈ એમ ફોકસિંગ ઓન કોવિડ ઓનલી, તો એ નોર્મ્સ પ્રમાણે આપણે અવેરનેસથી જીવવાનું છે. પ્રોપર પ્રિકોશન લેવાના છે, ક્લેનલીનેસ રાખવાની છે, માસ્ક પહેરવાનું છે, બધું કરવાનું છે. પછી તમે ગમે તે યોગ કરો કે ગમે તેટલા કાવા કે કાઢા પીશો તો પણ તમને ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ છે.
પછી એક બહુ જ અગત્યની વસ્તુ છે કોન્સન્ટ્રેશન. સો એની એક્ટિવિટી, એની એક્ટ યુ ડુ ઇન લાઈફ શુડ બી પરફોર્મડ ફૂલી કોન્સન્ટ્રેશન રાખીને આપણે કરવાનું છે. અને પછી વિઝડમ, આપણે નોલેજ સાથે કરવાનું છે કે ઓકે, પૂર્ણતા સાથે કરવાનું છે. અને આ જે બધી જ વસ્તુ છે એમાં આપણે એક જેને કહીએ ને, એમાં આપણું એક એફર્ટ મૂકવાના છે. બધી જ વસ્તુઓમાં ઓટોમેટિક કશું જ નહીં થાય, આપણે એને અમલમાં લાવવું પડશે. સો મારા પરમ પૂજ્ય, મારા ગુરુજી આચાર્ય બિરજુ મહારાજજીએ ખૂબ સુંદર એક આખો ચાર્ટ અમને લોકોને બતાવ્યો છે, અને આઈ વુડ ગો વિથ ધેટ ચાર્ટ ઓનલી ટુડે રાઇટ નાઉ, એન્ડ દેન આઈ ફોલો અધર થિંગ્સ ઓલ્સો. સો યોગ માટે જે આ 12 સ્ટેપ છે ફોર ધ ઇમ્યુનિટી સિક્વન્સ, આઈ એમ ગોઈંગ ટુ સ્ટ્રેટ ગો ફોર ધેટ. ફર્સ્ટ ઇઝ જલનીતિ. જલનીતિ એક એવી પ્રક્રિયા છે કે જેમાં આપણે એક નાક દ્વારા પાણીને નાકની અંદરથી નાખી અને બીજા બાજુના નાકથી આપણે પાણીને બહાર કાઢીએ છીએ. તો જલનીતિ કરતી વખતે એક સવારે ઉઠીને કરવાની આ પ્રક્રિયા છે. અને નીતિ પાત્ર, એના સ્પેસિફિક નીતિ પાત્ર આવે છે. એ નીતિ પાત્ર તમને ડ્રગ સ્ટોરમાં મળી જશે. તમને આવડતું ના હોય તો તમારે આજુબાજુ જે કોઈ યોગ જાણતું હોય એની પાસે એક બે વખત કરી અને તમે એને શીખી શકો છો. દેખાય છે એટલું અઘરું નથી, બિલીવ મી, ઇટ ઇઝ વેરી ઇઝી. સ્લાઇટ લ્યુક વોર્મ વોટરમાં સોલ્ટ નાખીને તમે જલનીતિ, ઘણા લોકોને આવડતી પણ હશે, અને જો ના કરતા હોય તો આઈ વુડ સજેસ્ટ યુ પ્રેક્ટિસ જલનીતિ એવરી મોર્નિંગ. બીકોઝ શું થશે, આખી રાત દરમિયાન જે પણ તમારા નાકમાં મ્યુકસ કે જે બધું જામેલું હશે, જલનીતિ કરવાથી અને જલનીતિ કર્યા પછી એનું પ્રાણાયામ કરવા પડે છે. તમારે નાકને ક્લિયર કરવું પડે છે, ખંખેવું પડે છે, તો બધા જ મ્યુકસ બહાર આવી જાય છે અને પછી તમે તમારું નાક સ્વસ્થ રહે છે આખા દિવસ માટે. જલનીતિ કર્યા પછીનું જે પ્રાણાયામ છે દેટ ઇઝ કોલ્ડ એક નાસિકા ઘર્ષણ. એક નાસિકા ઘર્ષણમાં આપણે એક નાક બંધ કરી અને બીજા નાકથી ફોર્સફુલી આપણે શ્વાસ લઈએ છીએ અને બહાર કાઢીએ છીએ. આઈ શો યુ. ઓકે, એક નાસિકા જલનીતિ કર્યા પછી એક નાસિકા ઘર્ષણ કરવાનું છે. એમાં એક નાક બંધ કરી આપણે એક નાકથી ફોર્સફુલી શ્વાસ લઈને બહાર કાઢવાના હોય છે. ડાબું નાક ચંદ્ર નાક નાડી, જમણું નાક સૂર્ય નાડી. આઈ શો યુ. એટલે આમાં શું થાય છે કે તમે જે પણ જલનીતિથી પાણી અંદર નાખ્યું હોય, થોડું પણ જો પાણી અંદર રહી ગયું હોય અને જે પાણીનો અંદર જે ભરાવો થયો હોય એક નાસ્તિકા ઘર્ષણથી, મ્યુકસ સાથે સાથે બધું જ તમારા નાકનો બગાડ તમે બહાર એને કાઢી શકો છો. એક નાસ્તિકા ઘર્ષણ પછી આવશે સર્વાંગ આસના અને સેતુબંધ આસના. સો વોટ ઇઝ હેપનિંગ બેઝિકલી, જ્યારે આપણે આપણા જે લિમ્ફોસિસ હોય છે આપણા ગળાના અને ચેસ્ટની આજુબાજુના ભાગમાં બે મેજર કફ ભરાયેલો હોય છે. આ ભાગમાં ગળા એટલે જ કહે છે કે ગળાને સાચવો, નાકને સાચવો, લંગ્સને સાચવો આ પરિસ્થિતિમાં, કોવિડની પરિસ્થિતિમાં. તો એ જે જાંઘડી આપણો કફ ભરાયેલો છે, આ આસન કરવાથી ત્યાં ઘડી તમારા એ નોટ્સ ખુલી જાય છે અને એ ખૂબ આભારી, ખૂબ જ મદદરૂપ થઈ જાય છે. સો યુ કેન ગો ઇન ટુ ધ સર્વાંગાસના. સર્વાંગાસન જો તમને ડિફિકલ્ટ લાગતું હોય તો સેતુબંધ આસના, એટલે તમે બ્રિજ પોસ્ચરમાં હિપને લિફ્ટ કરી બંને હાથ નીચે રાખવાના અને બંને પગ વચ્ચે થોડું અંતર રાખી બ્રિજ પોસ્ચરમાં જઈને તમે સર્વાંગાસના, સેતુબંધ આસના કરી શકો છો. આ આસન પણ તમે 30 સેકન્ડમાં 2-3 રાઉન્ડ આવી રીતે કરી શકાય. Then again, these are the areas we are focusing where આપણે જ્યાં પણ આપણને કફનો ભરાવો થતો હોય છે, જ્યાં પણ આપણને
શરદી અને કોવિડ ના અટેક આપણને થતો હોય છે એ એરિયાને કવર કરતા આસનો છે. એમાં આગળનું આસન છે હલાસના, કર્ણપિંડ આસના. બંને હાથને લોક કરીને ધીરેથી બંને પગ પાછળની તરફ ટચ કરવાના હોય છે. જો તમારાથી ના થાય તો ઢીંચણમાંથી વાળીને કે હાથનો ટેકો આપીને પણ તમે આ કરી શકો છો. આ આસન પણ 30 સેકન્ડના 2-3 રાઉન્ડ તમે કરી શકો છો. મત્સ્યાસન, અગેન સી, અગેન વી આર હિયર ઓપનિંગ અવર લંગ્સ, વી આર ટ્રાઇંગ હેલ્પિંગ અવર થ્રોટ એરિયા કન્ટિન્યુઅસલી. એનાથી આપણું શ્વાસોશ્વાસ હેલ્ધી બને છે અને આપણે શરદી કે વાયરસથી દૂર રહી શકવામાં મદદરૂપ થાય છે. તો દિસ ઇઝ નેક્સ્ટ આસન, મત્સ્યાસન કે ઉષ્ટ્રાસન આવી રીતે કરી શકાય છે. કેમલ પોઝ, યુ નો, તો આ રીતે મત્સ્યાસન કે ઉષ્ટ્રાસન પણ તમે કરી શકો છો. અર્ધમત્સ્યેન્દ્રાસન, દિસ ઇઝ અ વેરી વેરી ઇફેક્ટિવ આસન બીકોઝ યર અગેન યર બીજું એક એરિયા છે જ્યાં ઘડી તમારો કફનો ભરાવો થાય છે, દેટ ઇઝ ધીસ પાર્ટ ઓફ અવર બોડી, એબડોમિનલ એરિયા, ડાયફ્રેમથી નીચેનો ભાગ. તો આ ભાગને પણ તમારે ક્લેરિટી ને ક્લિયર રાખવો હોય તો આઈ વુડ સજેસ્ટ કે તમે આ આસન પણ કરો, અર્ધમત્સ્યેન્દ્રાસન. અને અર્ધમત્સ્યેન્દ્રાસન ડિફિકલ્ટ લાગતું હોય તો તમે આગળ વક્રાસનમાં પણ જઈ શકો છો. નેક્સ્ટ ઇઝ યોગ મુદ્રા. યોગ મુદ્રા માટે કુંભકમાં કરવાનું છે. જ્યારે તમે કુંભક એટલે શ્વાસ રોકવાનો, શ્વાસ લઈને શ્વાસ રોકવાનો, એ અંતઃ કુંભક કહેવામાં આવે છે. શ્વાસ કાઢીને શ્વાસ રોકીએ છીએ, દેટ ઇઝ કોલ્ડ બહિર્કુંભકા. દેટ મીન્સ બહાર અને પછી તમે શ્વાસ લો. એટલે તમારે શ્વાસ લઈ, શ્વાસ રોકી અને નીચેની તરફ વળીને રહેવાનું છે. એનાથી શું થાય છે કે તમારું જ્યારે કુંભકમાં તમે હશો, યોર હાર્ટ, યોર લંગ્સ વિલ ક્રેવ ફોર ધ એનર્જી અને ધીરે ધીરે એનું એક્સપાન્શન થશે. એક્સપાન્ડ થશે એટલે નર્વ્સ, તમારી નળીઓ અને બધું ધીરે ધીરે ખુલશે ખુલશે અને એના થકી પણ તમારા લિમ્ફોસિસમાં જે ઇન્ફેક્શન્સ છે થવાના જે ચાન્સીસ છે એ નહીં રહે. ઓકે, બ્રાહ્મણી પ્રાણાયામ, ઓકે, યોગ મુદ્રાસન, અર્ધમત્સ્યેન્દ્રા પછી યોગ મુદ્રાસન વિથ ઓર વિધાઉટ કુંભક. અગેઇન યોગ મુદ્રામાં પણ એ જ શ્વાસ લઈને પણ તમે કરી શકો છો, શ્વાસ કાઢીને પણ કરી શકો છો યોગ મુદ્રાસનમાં. અને એમાં તમારે બંને હાથથી તમારી આંખો બંધ કરી અને તમારે એક બ્રાહ્મણીની માફક પણ અવાજ કરી શકો છો કે નોર્મલ બ્રીધિંગ પણ તમે કરી શકો છો. આ રીતે આંખો બંધ કરી અને તમે ધીરે ધીરે આંખો નામ દ્વારા શ્વાસ લઈ that is called the brahmi pranayam. Brahmi pranayam is also a premeditative pranayam. Man ne pan shant kare che because it is very important atyare apnu man pan shant rahe e barabar. Brahma mudra, I think brahma mudra no hath no je che e picture nathi dekhatu પણ બ્રહ્મ મુદ્રા એટલે બ્રહ્મા ભગવાનની માફક તમે ચારે દિશામાં તમારી ડોકીને સ્ટ્રેચ કરવાની છે. કુંભકમાં કરવાનું છે, શ્વાસ લેવાનો છે, શ્વાસ રોકીને રાખવાનો છે ગરદનમાં. દાંતની ઉપર તમારે જીભને પ્રેસ કરવાની છે, દાંત બંધ રાખીને એ જ તમે દાંતને ધક્કો મારતા હોય એ રીતે જીભને દબાઈને રાખવાની છે અને પછી ચારે દિશામાં ડોકીને સ્ટ્રેચ કરવાની છે. આઈ શો યુ આ રીતે દાંત બંધ રાખી અંદર જીભને દબાઈને રાખવાની, શ્વાસ ભરી અને પછી ચારે દિશામાં આપણે સ્ટ્રેચ કરીશું.
तुम्ही श्वास भरेलो राखो तो तुम्ही श्वास भरेलो राखो तो श्वास भरेलो राखी ने हूँ चारे दिशा में जारे हूँ दोकी ने स्ट्रेच करू छु त्यारे धीरे धीरे अहीं प्रेशर क्रिएट थाय छे अने धीरे धीरे मारी गर्दन नी नसो धीरे धीरे फूलवा माडे छे अने एमा प्रॉपर ऑक्सीजन नो सप्लाई ने बधु चालू थाय छे एंड दैट विल अगेन हेल्प टू कीप माय थ्रोट रिजुवेटेड. नेक्स्ट इज सांभरी मुद्रा. सांभरी मुद्रा मां तमारे आंखो बंद पण राखी शकाय आंखो खुल्ली पण राखी शकाय अहीं घडी आंगळी मूकी અને તમારે ઊંડા શ્વાસ લેવાના હોય છે. ધીસ ઇઝ અ રિલેક્સેટિવ બીકોઝ અત્યારે રિલેક્સ રહેવાનું પણ બહુ જ જરૂરી છે. તો તમે રિલેક્સેશનમાં આ સાંભવી મુદ્રા કરી શકો છો અને છેલ્લે તમે શવાસનમાં, એટલે તમારે આરામ, શરીરને આરામ આપવો એ એટલો જ અગત્યનું છે. તો બ્રીધિંગ ટુ બી કામ અને એન્ઝાયટી ઓછી લાવવા માટે ધીસ ઇઝ ધ સિમ્પલીએસ્ટ વે કે આપણે કામ ડાઉન પ્રાણિક એનર્જી નો ફ્લો પણ સારો રહેશે અને મન અને એન્ઝાયટી, તમારી એન્ઝાયટી લેવલ પણ ઓછું થશે. એક સ્ટડી પ્રમાણે એવું કહેવામાં આવે છે કે વેન એવર યોર લાઈક તમારા મગજમાં કોઈ પણ જાતનું ડિસ્ટર્બન્સ ક્રિએટ થાય એની સાથે સાથે તમારા હાર્ટ રેટમાં પણ વેરિએશન આવી જાય છે, બરાબર. સો યોર હાર્ટ એન્ડ યોર બ્રેઇન ઇઝ ઇન્ટરકનેક્ટેડ. સેમ ટાઈમ જ્યારે જ્યારે તમારા હૃદયમાં એન્ઝાયટી આવે ત્યારે સમજી લો કે તમારું મન પણ થોડું ડામાડોળ થઈ જાય છે. મોસ્ટ ઇઝી વે ઇઝ તમે નાઇસલી ચિન મુદ્રામાં આવી રીતે બેસી જાઓ, ખુરશી પર બેસો, ગમે ત્યાં બેસો, કોઈ જ પ્રોબ્લેમ નથી. તમે 4 સેકન્ડ નો ઇન્હેલેશન લો, પછી થોડો હોલ્ડ લો, 4 થી 6 સેકન્ડ શ્વાસ લઈને શ્વાસને રોકો. શરૂઆતમાં કદાચ તમારાથી એટલો શ્વાસ ના લેવાય તો 4 સેકન્ડ નો ઇન્હેલેશન લઈને 4 જ સેકન્ડ નો હોલ્ડ કરો અને 4 જ સેકન્ડ નો શ્વાસ બહાર કાઢો. પણ ઇવેન્ચ્યુઅલી તમારે શ્વાસ બહાર કાઢવાનો ટાઈમ ધીરે ધીરે વધારતા જવાનો છે. સો ઇન યોગા ઇટ સેઝ કે આપણું જીવન આપણે કેટલા શ્વાસ લઈએ છીએ એના પર નિર્ભર છે. તો અહીંયા એ પ્રક્રિયા હું બતાવી રહી છું કે જેમાં આપણે ઓછામાં ઓછા શ્વાસ લઈએ. કારણ કે શું થાય છે, એઝ યુ કેન સી 18 સેકન્ડમાં આપણે યુઝ્યુઅલી ત્રણ કે ચાર વખત શ્વાસ લઈ લેતા હોય છે, પણ જ્યારે આપણે આ ક્રિયા કરીએ ત્યારે એક જ શ્વાસ જાય છે, બરાબર. યુઝ્યુઅલી મિનિટમાં અ જનરલ પર્સન ટેક્સ 12 to 18 બ્રેથ અને ઇન એન્ઝાયટી ઇટ ગોઝ અપ ટુ 30 to 40 બ્રેથ. એટલે એન્ઝાયટી તમારામાં વધી જાય છે, તમારે એટલી શ્વાસોશ્વાસની પ્રક્રિયા એચઆર રેટ એટલો હેવી થતો જાય છે. તો એન્ઝાયટી ને કંટ્રોલમાં રાખવા માટે ફ્રોમ ધ બિગિનિંગ આવે એ પહેલા જ તમે એને કંટ્રોલમાં રાખવા માટે તમે જો દિવસમાં 2 થી 3 વખત આ રીતનું 3-1 મિનિટ માટેનું કરો, આ રીતની બ્રીધિંગ એક્સરસાઇઝ કરો, તો આઈ ગેરંટી કે તમને એન્ઝાયટી ના એટેક આવવાનું ટાળી શકો છો તમે. સો ઇફ યુ કાન્ટ ગો આઉટસાઇડ ગો ઇનસાઇડ, બરાબર. અત્યારે એસજ આઉટસાઇડ જવાનું ઓછું છે, તો લેટ્સ યુઝ અને ઇટ ઇઝ સો નાઇસ. કેટલું સુંદર છે કે આપણે આપણી લાઈફ સ્ટાઇલ બદલી કાઢી છે, ખોરાકથી માંડીને ઘરમાં રહેવાથી માંડીને જે વસ્તુઓ આઈ થિંક આપણા દાદાઓ આપણા પેરેન્ટ્સ આપણને કહેતા હતા કે આ ખા આ પી આ રીતે કર, એ બધું હવે આપણે સમજતા થયા છે અને આપણે એ રીતની લાઈફ સ્ટાઇલ અપનાવતા ગયા છે. અને બીજો આનો હું એ રીતે કહીશ કે
if you can go outside, go inside, that means do the meditation. Do the part of the meditation. Do the part of pranayama. So there are five basic pranayama. Ghana bada tami loko yog me janta hasho. Ane ama me panch main pranayama lidha chhe. E main pranayama, I will go for nadi shodhan. Anulom vilom pranayama. डॉक्टर प्रेरक भाई पण आपने कीधु के प्राणायाम करवा जोईए. प्राणायाम करवाथी प्राण एज जीवन छे. प्राणायाम करवाथी आपु जीवन तंदुरस्त बने छे. आपडा जेम के आपडे प्रेरक भाई कीधु ए रीते एलोपथी जरे आपडे एलो आई एम नॉट अगेन्स्ट एलोपथी. हुं पण घणी वखत एलोपथी लउं छुं. पण जरे एलोपथी लेवानी होय छे त्यारे एनु स्पोन्टेनियसली आपणे continuously result મળે છે. તરત જ રિઝલ્ટ લેવું હોય ત્યારે આપણે એલોપેથી લઈએ છીએ. પછી એને જ્યારે મૂળમાંથી આપણે એ કરવું હોય, લાઈક જેને કહીને પ્રકૃતિમાંથી કે એના અંદરની જીવાદોરીમાંથી બહાર કાઢવું હોય, તો એ ધીરે ધીરે લોંગ પ્રોસેસ હોય છે. તો વી આર ગોઈંગ ફોર આયુર્વેદા. બટ જ્યારે એની પ્રાણથી જ બહાર કાઢવું હોય ત્યારે આપણે એને પ્રાણાયામથી કરીએ છીએ. બિકોઝ પ્રાણ એ જ જીવન છે. અને પ્રોપર પ્રાણાયામ કરવાથી કોઈ પણ વસ્તુ આપણે એને કોઈ પણ વસ્તુનો આપણે એનો આપણા શરીરની તકલીફોનો આપણે એમાંથી બહાર આવી શકીએ છીએ, માનસિક અને શારીરિક બંને. બરાબર. નાડી શોધન પ્રાણાયામ અનુલોમ વિલોમ. નાડી શોધન પ્રાણાયામમાં ડાબી બાજુથી શ્વાસ લઈ જમણી બાજુથી કાઢીએ, જમણી બાજુથી શ્વાસ લઈ ડાબી બાજુથી કાઢીએ, અને એ જ પ્રમાણે આપણે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરીએ છીએ. અને નાડી શોધનમાં પણ ઘણી બધી વેરાયટી હોય છે. આપણે શ્વાસ લઈને પણ શ્વાસ ભરી રાખીએ છીએ, અગેન કુંભકમાં કરીએ, રેચકમાં કરીએ, પૂરકમાં કરીએ. ઘણું બધું ડીપ છે. પણ બેઝિક અનુલોમ વિલોમ જો તમને આવડતો હોય તો અનુલોમ વિલોમ પ્રાણાયામ તમારે કરવું જોઈએ. ભસ્તિકા પ્રાણાયામ. ભસ્તિકા પ્રાણાયામ ઇઝ ધ પ્રોસેસ ઓફ રેપિડ ઇન્હેલેશન. રેપિડ ઇન્હેલેશન કરવાથી શું થાય છે કે તમે તમારા તમે એક ફોર્સ આપો છો એનર્જીને તમારા લંગ્સને, તમારા હાર્ટને તમે એક પુશ આપો છો કામ કરવા માટે. તમે એને એક જેને કહીને એક એનર્જી પૂરી પાડો છો. અને એનાથી તમારા ભસ્તિકા પ્રાણાયામ કરવાથી તમારી એનર્જી બૂસ્ટ થાય છે. અને ઘણી બધી વસ્તુ તમે હીલ કરી શકો છો. અને તમારા લંગ્સ ખૂબ સ્ટ્રોંગ થાય છે. ઇટ ઇઝ ઓલ્સો કોલ્ડ અ યોગિક બ્રીધિંગ ઓફ ફાયર. બીકોઝ વેન વન પ્રેક્ટિસિસ ભસ્તિકા પ્રાણાયામ, તમે લિટરલી તમને આગ, લાઈક યુ નો ફાયર જેવી ફિલિંગ થાય છે. મગજમાં થોડો ટાઈમ માટે તમને બ્રેઇનમાં ગરમાવાનો પણ અનુભવ થાય છે. કાનના પડદા પણ થોડાક હેવીનેસ લાગે છે. પણ ધીરે ધીરે તમે પછી એને પ્રાણાયામ. ધો આઈ હેવ કેપ્ટ ઇન અ પ્રાણાયામ, ઇટ ઇઝ અ ક્રિયા, ઇટ ઇઝ અ ષટકર્મ ક્રિયા. પણ હવે બધા પ્રાણાયામમાં એને ગણે છે, એટલે આઈ હેવ કેપ્ટ ઇન પ્રાણાયામ, બટ ઇટ ઇઝ અ શુદ્ધિકરણ ક્રિયા. અને શુદ્ધિકરણ ક્રિયા હોવાથી એ ક્રિયા અમુક જ માપમાં કરવી જોઈએ. જો તમે એક કપાલભાતી પ્રાણાયામ અડધો કલાક કરતા હોય તો આઈ વુડ સજેસ્ટ નોટ ટુ ડુ. અને અગેન કપાલભાતી ભસ્તિકા પ્રાણાયામ સિઝનલ જવું જોઈએ કે તમારે કઈ સિઝનમાં, ધારો કે ગરમીની સિઝનમાં તમારે એક ઓછું કરવું જોઈએ અને ઠંડીની સિઝનમાં તમારે વધારે કરવું જોઈએ. કારણ કે હીટ આપે છે, પ્રોડ્યુસિસ લોટ ઓફ હીટ ઇન યોર બોડી. અને એઝ ઇટ સેઝ, તમે જ્યારે કપાલભાતી કરો તમારે કપાળ એકદમ તેજમય થઈ જાય છે, કપાળમાં પસીનો પણ તમને ફીલ થાય છે. ઉજ્જૈન પ્રાણાયામ ઇઝ અ પ્રાણાયામ, ઇટ્સ લાઈક અ, આપણે કહી શકીએ કે એ ઈશ્વરી પ્રાણાયામ છે. ગળાની દબાઈ, જેમ આપણે કોઈ પણ વસ્તુ ગાળીને, ચ ગાળીને લઈએ, કોઈ પણ વસ્તુ સાફ કરીને લેતા હોય છે. બરાબર. માર્કેટમાંથી કઈ પણ વસ્તુ આવે તો પહેલા એને આપણે સાફ કરીને પછી એને ઉપયોગમાં લઈએ. કોઈ પણ વસ્તુ હોય તો આપણે એને સાફ કરીને ઉપયોગમાં લઈએ. એ જ રીતે ઉજ્જૈન પ્રાણાયામ એ એવું પ્રાણાયામ છે કે જે આપણને બતાવે છે કે આપણે પ્રાણને પણ ધીરે ધીરે ગાળીને પણ,
કોકને દબાઈને એને ધીરે ધીરે અંદરની તરફ ગાળીને ધીરે ધીરે પીવાનો છે અને ધીરે ધીરે એને બહાર કાઢવાનો છે. એટલે કે વિક્ટોરિયસ પ્રાણાયામ, એ ઉજ્જયી પ્રાણાયામ કરવાથી તમે એક લાઈક યુ નો એક રાજાની માફક તમે અનુભવ, એક કોન્ફિડન્સ તમારામાં લાવે છે. સો વેન યુ લેક ધ કોન્ફિડન્સ યુ શુડ ગો ફોર ઉજ્જયી પ્રાણાયામ. બ્રાહ્મી ઇઝ અ પ્રી મેડિટેટિવ પ્રાણાયામ. અગેન બ્રાહ્મી મનને ખૂબ શાંત પાડે છે અને આપણા એન્ઝાયટી લેવલને એકદમ રિલેક્સ કરી દે છે. એઝ આઈ શોડ યુ પહેલા પણ એ તમને બતાવ્યું, બ્રાહ્મી પ્રાણાયામ એ રીતે પણ કરી શકાય છે. સિમ્પલ ધ્યાનમાં બેસીને પણ તમે બ્રાહ્મી પ્રાણાયામ કરી શકો. બ્રાહ્મી પ્રાણાયામ પર એટલા બધા રિસર્ચ થયા છે કે ડોક્ટર દે હેવ ફાઉન્ડ આઉટ કે ઇવન ધ મશીન, હાર્ટ રેટ નીચો લાવવા માટેના અમુક મશીન્સ બન્યા છે, એ મશીન કરતા પણ જો બ્રાહ્મી પ્રાણાયામ કરવામાં આવે રેગ્યુલર બેઝ ઉપર તો તમારા હાર્ટ રેટ ખૂબ બેલેન્સમાં રહે છે અને તમારે મન શાંત રહે છે, એન્ઝાયટી લેવલ નથી આવતું. અને એટ ધ સેમ ટાઈમ પીપલ હુ આર, જે પણ લોકોને વધારે ગુસ્સો આવતો હોય કે ઇવન પીપલ ડિપ્રેસ હોય, એક્સ્ટ્રીમ મૂડ સ્વિંગ થતા હોય, એ લોકોને બ્રાહ્મી પ્રાણાયામ કરવો જ જોઈએ. અને આઈ વુડ રેકમેન્ડ કે બ્રાહ્મી પ્રાણાયામ દરરોજની હેબિટમાં તમારે રાખવું જોઈએ. બરાબર. સો આઈ લાઈક અહીંયા સરસ કોટ મૂક્યો છે મેં સ્વામી વિવેકાનંદનો, વી આર ઓલ સ્લેવ્સ ઓફ અવર ઓમ એન્ડ એવરીબડી એલ્સ ઇઝ માઇન. એટલે આપણા જ મનના સ્લેવ છે, આપણે જે વિચારીએ છીએ, જે અનુભવીએ છીએ એ જ મેનિફેસ્ટ થાય છે. અને ઘણી વખત એવું થાય છે કે આપણે ના વિચારતા હોય તો કોઈ આપણા પર હાવી થઈ જતું હોય છે, કોઈકના વિચારો આપણા પર હાવી થઈ જતા હોય છે અને પછી એના થકી વી ગેટ ડિસ્ટર્બ વિથ અવર મનોમય કોષ. So there are so many kosh. I'm not going in much into the yogic terminology on everybody. So in man ne shant karva mate meditation. Meditation ma ek bauj agatyani vastu che, that is your breath. So don't go into the much of heavy thinking ki meditation it is kainch nahi. Just aankho band karine tame shwas upar dhyan aapo. વિચારો આવતા હોય આવવા દો, ફરીથી પાછું શ્વાસ ઉપર ધ્યાન આપવા દો. તમને હેવીનેસ લાગે તો લાગવા દો, કંઈ જ વાંધો નહીં. ખાલી એક શૂન્યતામાં મનને જસ્ટ બી ઇન ધેટ પ્રેઝન્ટ મુમેન્ટ, યુ નો. ક્લાસ પાછળ આગળ ફ્યુચરમાં પાસ્ટમાં જતા હોય તો ફરીથી એક વખત ફરીથી રિમાઇન્ડ કરી અને ફરીથી શ્વાસ ઉપર ધ્યાન. બ્રીધિંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન મેડિટેશન. Don't try to calm down your mind. Instead, appreciate the sensations of your breath. તમારે પોતાની જાતને પોતાની બ્રેથને એપ્રિશિએટ કરવાની છે, જે ચાલે છે એમાં તમારે એને અનુભવવાનું છે. હવે આર્મ્સ તમે આ રીતે પણ રાખી શકો ને, દિસ ઇઝ અ ધ્યાન મુદ્રા ડાબા હાથની ઉપર, જમણો હાથ મૂકીને અંગૂઠાને ટચ કરીને આ રીતે પણ તમે ધ્યાન મુદ્રામાં આવી રીતે બેસી શકો છો. ધ્યાન કરવા માટે સોફા પર બેસી શકાય, ખુરશી પર બેસી શકાય, ગમે ત્યાં બેસી શકાય, હલકું મ્યુઝિક પણ ચાલુ કરી શકાય, કશું પણ ચાલુ કરી શકાય, કોઈ પણ ટાઈમે કરી શકાય ધ્યાન. કદાચ આસનો કરવા માટે આઈ વુડ સે કે તમારે એમ્પ્ટી સ્ટમક હોવું જરૂરી છે, ભરેલા પેટે તમે ના કરી શકો. ધ્યાનમાં પણ થોડું ધ્યાન રાખવું જરૂરી છે કે એકદમ ભરેલું પેટ હશે તો તમને ઊંઘ આવી જશે, પણ એવું કોઈ જ, દેર ઇઝ નો ફિક્સ નોર્મ. એની વેર એની ટાઈમ યુ કેન ડુ ધ મેડિટેશન. બરાબર. તમારા હાથ અને પગ અગર તમે નીચે બેઠા હો તો તમે મેક શ્યોર કરો કે તમે આવી રીતે કોઈ કોશિકા પર બેસો અને તમારા પગના ઢીંચણ નીચેની તરફ રહે, એટલે તમારા હિપ સ્લાઇડ ઉપર રહે. એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો જ્યારે તમે નીચે જમીન ઉપર બેઠા હો, ત્યારે પલાઠી વાળીને બેઠા હોય ત્યારની વાત કરું છું. પણ જો તમે ઉપર પલંગ ખુરશી પર બેઠા હોય, સોફા પર બેઠા હોય, તો એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમારા બંને પગના તળિયા નીચે જમીન ઉપર અડકેલા હોય અને તમે તમારા પગના સ્લીપર્સ કે જે પણ હોય રિમૂવ કરેલું હોય અને પગ જમીનને અડકાડેલા હોય. બરાબર.
ઓકે અભી યુ શુડ ટાઈમ તો ટાઈમ એવું છે કે તમે પાંચ ઇનિશિયલી યુ કેન સ્ટાર્ટ વિથ 5 મિનિટ્સ એન્ડ ધેન ગ્રેજ્યુઅલી યુ કેન ગો એન્ડ ઇન્ક્રીઝ અપ ટુ હાફ એન અવર ઓફ ડુઇંગ મેડિટેશન એન્ડ ઇટ હેઝ ટુ બી લાઈક અ હેબિટ જેસે તમારી એક તમારી કોઈ પણ હેબિટ હોય તમે સવારે ઉઠીને બ્રશ કરો છો નાવ છો એ તો બેઝિક આપણું જીવન ક્રિયા છે એવી જ રીતની આ એક જીવન ક્રિયા એડ કરવાની જરૂર છે આપણે ધ્યાનમાં હવે આંખોની પોઝિશન આંખ બંધ પણ રાખી શકાય છે આંખ અડધી ખુલ્લી રાખી અને 30 ડિગ્રીનું પણ વિઝન તમે રાખી શકો છો તમારી આગળ 30 ડિગ્રીનું નથી કે આ મને કેમ આવ્યું અને આ મેં શેના માટે મેં આ વિચાર્યું એને એનાલિસિસ નથી કરવાનું જસ્ટ યુ હેવ ટુ બી ઇન અ પ્રેઝન્ટ મોમેન્ટ એન્ડ જસ્ટ યુ હેવ ટુ ટ્રાય એન્ડ ફોકસ ઓન બ્રીધિંગમાં પણ ચેન્જ નથી કરવાનું જેમ પ્રાણાયામમાં આપણે ટાઈમ લઈએ છીએ કે એનો કાઉન્ટ કરીએ છીએ બધું કરીએ છીએ પ્રાણાયામ એક સિસ્ટમેટિક કરવાનું હોય છે બ્રીધિંગ એમાં સિસ્ટમેટિક થતું છે ધ્યાનમાં બ્રીધિંગમાં કોઈ સિસ્ટમની જરૂર નથી તમારો શ્વાસ અડધો ગયો આખો ગયો કોઈ કશી ચિંતા કર્યા વગર જસ્ટ મન શાંત રાખીને બેસવાની કોશિશ કરવાની છે સો આઈ વુડ સજેસ્ટ કે આ પરિસ્થિતિમાં આપણે બધા જે આખી દુનિયા જ્યારે એ પરિસ્થિતિમાં છે તે આપણે કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર જે પણ થઈ રહ્યું છે એને એક્સેપ્ટ કરી એક સારી લાઈફસ્ટાઈલ આપણને જીવવાનો એક મોકો આપી રહ્યું છે કોવિડ તો એ લાઈફસ્ટાઈલ અત્યારે ફોર્મ કરવાની જરૂર બીકોઝ મેક્સિમમ ટાઈમ વી આર સ્પેન્ડિંગ ઇન અવર હોમ્સ આપણે ઘરમાં રહીને એક સારી આપણને જે અનુકૂળ પડે એ લાઈફસ્ટાઈલ ફોર્મ કરી અને એની પછી દરરોજ એને જિંદગીમાં આપણે ઉતારી એ પ્રમાણેની કોશિશ કરવાની છે ઓકે યોર સ્પીડ ડઝન્ટ મેટર ફોરવર્ડ ઇઝ ફોરવર્ડ ઇવન ઇફ યુ કેન સ્ટાર્ટ ફ્રોમ ટુમોરો ડુઈંગ લાઈક 5 મિનિટ્સ ઓફ યોગા લાઈક 3 મિનિટ્સ ઓફ ડીપ બ્રીધિંગ એઝ આઈ સજેસ્ટ or 2-3 asana or 5 minutes of meditation it is good to go but just start okay have hu just ek to covid vakhte me ek maru ek nano 5 step no ek process banai che ki jenathi apde ekdam jene kahi ne man ne relax kari shakiye che gamme tetli anxiety aju baju hoy તો આપણે એને રિલેક્સ કરી શકીએ છીએ તો ફ્રેન્ડ્સ આઈ થિંક તમે બધા રેડી છો મારી સાથે કરવા માટે ઓકે બિલકુલ વર્તીબે યસ ઓકે સો પહેલા હું બધા એકદમ રિલેક્સ થઈ જાઓ ધેર ઇઝ નો બિગ ડીલ રાઈટ નાઉ ઓકે સો ડોન્ટ વરી નો બિગ કોઈ જ મોટી વસ્તુ નથી કરાવવાની હું તમને જસ્ટ બધા રિલેક્સ થઈ જાઓ ફર્સ્ટ પ્રોસેસ છે કે મેં તમને કીધું એ જ પ્રમાણે તમારી શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાને ખાલી નિહાળવાની છે ઓકે આંખો બંધ કરીને જો તમે કદાચ ચશ્મા પહેર્યા હોય ને તો પહેલા હું તમને 5 સ્ટેપ બતાવી દઉં પછી આપણે સ્ટેપ નોન સ્ટોપ કરીશું ઓકે તો અત્યારે 5 સ્ટેપ હું તમને ક્વિકલી બતાવી દઉં શાંતિથી હું બેસી જઈશ અને આંખો બંધ કરીને મારી શ્વાસોશ્વાસની પ્રક્રિયાને હું ચેન્જ નથી કરવાનો પ્લીઝ ડોન્ટ ચેન્જ ખાલી હું નિહાળું છું ઓકે તો આપણે આંખો બંધ કરીને મારી શ્વાસોશ્વાસની પ્રક્રિયાને આપણે બધા પોતપોતાની શ્વાસોશ્વાસની પ્રક્રિયાને નિહાળીશું સો આઈ કેન ફીલ કે અત્યારે હું બોલી છું એટલે મારી શ્વાસોશ્વાસની પ્રક્રિયા થોડીક સ્લાઇટ હેવી છે ઓકે તો એ દેટ ઇઝ ધ ફર્સ્ટ સ્ટેપ સેકન્ડ સ્ટેપ ઇઝ મારો જમણો હાથ હું સ્લાઇટલી ડાબી તરફ મૂકું છું અને ડાબો હાથ હું સ્લાઇટલી જમણી તરફ મૂકું છું ઓકે બધા આ રીતે કરવાનું છે એટલે આ મારા હૃદય પાસે અને આ સ્લાઇટલી મારા ડાયાફ્રેમ સાથે સો વી આર લાઈક ગિવિંગ અ લિટલ નાઇસ હગ ટુ અવર સેલ્ફ અને અગેન હું મારી શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં બિલકુલ ચેન્જ લાવતી નથી હું ખાલી એને નોટિસ કરું છું ઓકે એટલે
બીજી વખત આપણે આ રીતે કરીશું. આંખો બંધ કરીને ફરીથી હું મારી શ્વાસોશ્વાસની પ્રક્રિયાને નોટિસ કરું છું. થર્ડ સ્ટેપ ઇઝ મેં તમને કાઉન્ટ બ્રીધિંગ બતાવ્યું એ રીતે હવે કાઉન્ટ બ્રીધિંગ ચાલુ થશે. આઈ એમ ગોઈંગ ટુ સિટ ઇન અ જ્ઞાન મુદ્રા ઓર ચિન મુદ્રા આ રીતે, અને હવે હું ત્રણ શ્વાસનો ત્રણ કાઉન્ટનો શ્વાસ ભરીશ નાકથી, પછી હું મોંથી ધીરે ધીરે ત્રણ કાઉન્ટનો શ્વાસ બહાર કાઢીશ મોંથી. ઓકે, સો આઈ ઇનહેલ થ્રુ નોઝ થ્રી કાઉન્ટ, આઈ હોલ્ડ માય બ્રેથ થ્રી કાઉન્ટ, આઈ એક્ઝેલ ફ્રોમ માય માઉથ થ્રી કાઉન્ટ. ઓકે, એક વખત બતાવી દઉં છું. આમાં શું થાય છે, આઈ એમ ડિવાઇડિંગ માય બ્રીધિંગ પેટર્ન બિટવીન માય નોઝ એન્ડ માય માઉથ. એટલે હવે મારા નાક અને મારા મોંમાં વચ્ચે શ્વાસોશ્વાસની પ્રક્રિયા ડિવાઇડ થઈ ગઈ છે, એટલે મારા નાકને એટલું શ્રમ નથી આપતો, હું શ્વાસ મોંથી બહાર કાઢું છું. બે થી ત્રણ વખત આ રીતે કરી, અને બે થી ત્રણ વખત પછી નાકથી શ્વાસ લઈ, શ્વાસ રોકી અને નાકથી શ્વાસને બહાર કાઢીશ. એક વખત બતાવી દઉં. Third step. Fourth step, we go for Brahmi. We press our thumb, the first finger to the forehead and second to the nose and then eyes and then towards your nose. Third finger. નાકથી શ્વાસ લેવાનો છે અને થ્રોટમાંથી લાઈક એક ભમરાની માફક અવાજ કાઢવાનો છે. અવાજને ધીરે ધીરે આમ તરડાયા વગર જેટલો ખેંચાય એટલો ખેંચવાનો છે. બહુ લાંબો નહીં ખેંચું હું અત્યારે. That is the fourth step. અને fourth step પછી બંને હાથ નમસ્કાર મુદ્રામાં કે ધ્યાન મુદ્રામાં મૂકી અને આપણે પ્રાણવ મંત્ર કરવાનો છે ઓમકાર. તો ઓમ is the universal sound. ઓમ એ એવો મંત્ર છે કે જેના પર એટલો બધો રિસર્ચ ચાલી રહ્યો છે, અને આપણે એવું કહી શકીએ કે એ એક ભાષાનો એક જેને કહીને એક મૂળ મૂળ એ ઓમ છે. કોઈ પણ ભાષાનો મૂળ ઓમ છે આ ઉ અને મ. જ્યારે ત્રણ વસ્તુઓ આવે ત્યારે ભાષા બને છે આ ઉ અને મ. કોઈ પણ ભાષા તમે લઈ લો દુનિયાની, આ ત્રણ વસ્તુઓ આવશે ત્યારે એ ભાષાનો ઉદ્ભવ થશે. કોઈ પણ ભાષામાં આ ત્રણ વસ્તુઓ છે એને છે. અગેન ઇફ આઈ ટેલ યુ, તો આના પર જે રિસર્ચ થઈ રહ્યું છે નાસામાં પણ રિસર્ચ થયું રહે છે, તો એમાં એ લોકોએ બ્રહ્માંડમાં એટલે આપણા કોસ્મિકમાંથી બહાર જઈને જ્યારે એ લોકોએ જોયું કે બહાર કેવી જાતના અવાજો આવે છે, તો દે ફાઉન્ડ આઉટ કે ત્યાં આગળ જે રણકાર થાય છે, જે સાઉન્ડના વાઇબ્રેશન્સ આવે છે, ધોઝ ફ્રીક્વન્સી હાઈલી મેચિંગ વિથ ધ ફ્રીક્વન્સી ઓફ ઓમ. એટલે આપણે એ સંસ્કૃતિમાંથી જન્મેલા છે કે જ્યાં ઘડી જેને કહીને આટલું એડવાન્સ સાયન્સ નહોતું, છતાં આપણે આ બધી વસ્તુ શોધેલી છે, સમજેલી છે, જાણેલી છે આપણા પૂર્વજોએ. અને જ્યારે આટલું બધું ધેર વોઝ નો કમ્પ્યુટર, ધેર વોઝ નો એટલું લિટરેચર લખવાની પ્રેક્ટિસ એવું નહોતું, ત્યારે આપણે કેવી રીતે શું કરતા હતા? વી વેર પાસિંગ અવર નોલેજ થ્રુ શ્રવણ. ગુરુજી બોલે અને શિષ્યો સાંભળી અને મનમાં ઉતારે, પછી પાછા ફરીથી આગળ જનરેશનમાં એ જ રીતે જાય. એટલે એક શ્રવણની એક આપણી બ્રેઇન એટલા પાવરફુલ રહેતા હતા
કે આપણે સાંભળીને બધું આપણામાં ઉતારી અને આગળ ને આગળ આપણે જનરેશન્સમાં પાસ ઓન કરેલું છે આ બધું જ નોલેજ જે અત્યારે મોડર્ન સાયન્સ જેના પર રિસર્ચ કરી રહ્યું છે. સો ધીસ ઇઝ અ ફાઇવ સ્ટેપ રિલેક્સેશન મેડિટેશન પ્રોસેસ વિલ ગો એવરીબડી ટુગેધર. હોપ એવરીબડી ઇઝ રેડી. સિટ ડાઉન, હું ઇન્સ્ટ્રક્શન આપતી રહીશ. એકદમ સહજ રીતે નાઇસલી બેસી જાઓ, બેક રિલેક્સ કરી, ખભાને રિલેક્સ કરી, આંખોને બંધ કરી દો. શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. કોઈ પણ જાતના બદલાવ વગર ફક્ત શ્વાસોશ્વાસ ને નિહાળો. ઓબ્ઝર્વ યોર બ્રેથ. કોઈ જ કોશિશ કરવાની નથી, જસ્ટ સિમ્પલી ઓબ્ઝર્વ. ધીરે ધીરે જમણો હાથ તમારા હૃદયની સ્લાઇટ ડાબી બાજુ, ડાબો હાથ તમારા ડાયાફ્રેમ પાસે લાઈ ફરીથી ડોકી ખભાને રિલેક્સ કરી, વેર અ નાઇસ પીસફુલ બ્યુટિફુલ સ્માઇલ ઓન યોર લિપ્સ. કપાળમાં ચિંતાની રેખાઓને ઓળી દો. શ્વાસોશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. ફક્ત નિહાળો. હાથ જ્ઞાન મુદ્રામાં કે ધ્યાન મુદ્રામાં મૂકી શ્વાસ નાકથી ભરો, શ્વાસને રોકો. ધીરે ધીરે મોંથી શ્વાસને ફૂંક દ્વારા બહાર કાઢો. ફરીથી નાક દ્વારા શ્વાસ ભરો, શ્વાસને રોકો. ફૂંક દ્વારા ધીરે ધીરે શ્વાસને બહાર કાઢો. શ્વાસ ભરો, પેટ ધીરે ધીરે બહાર આવશે. શ્વાસને રોકો. એક્ઝેલ થ્રુ ધ બ્લોઇંગ ઇટ આઉટ ફ્રોમ યોર માઉથ. ઇનહેલ થ્રુ યોર નોઝ. હોલ્ડ યોર બ્રેથ. એક્ઝેલ થ્રુ યોર નોઝ. Inhale through your nose. Hold your breath. Exhale through your nose. Petna snayu dheere dheere andar ni taraf jashe. One more time, last time. Inhale through your nose. Hold your breath. Exhale through your nose. One inhale. Anguthane kaan par. પહેલી આંખળી કપાળ આઈબ્રો પાસે, બીજી આંખ પર, ત્રીજીને ચોથી નાક પાસે લઈ આવી. વી ગો ફોર અ બ્રાહ્મણી પ્રાણાયામ.
Inhale through your nose. बने हाथ नमस्कार हृदय पासे જ્યાં તિલક કરીએ છીએ ત્યાં કપાળના મધ્ય ભાગમાં ધ્યાન કેન્દ્રિત આંખો બંધ કરીને ઊંડો શ્વાસ ભરીશું અને પ્રાણા મંત્ર કરીશું એકબીજા સાથે ડબ કરી ધીરેથી આંખ ઉપર મૂકી જેન્ટલી ઓપન યોર આઈઝ બીનીથ યોર હેન્ડ ફર્સ્ટ એન્ડ યુ મે રિમૂવ યુ મે પાસ ધ એનર્જી જ્યાં પણ તમને જરૂર હોય ફરીથી એક વખત લાઈક ગરદનમાં એમ લાગતું હોય કે ખભા પર લાગતું હોય તો તમે જ તમારી એનર્જીનો પાછો ઉપયોગ કરી શકો છો ટુ ગો બેક એન્ડ to bring the energy into your body. So this is a very easy 5-step like a thing which I have put together. It is not my creation. Mind karine aap bhegu karine ek banayu che 5-step ki je mane lagyu ke aa vastu chhela 6-7 varsh ma 6-7 mahina ma je rite badhani manosthiti thai rahi che ane હું જો સિમ્પલી બધાને કહું કે તમે 10 મિનિટ આ કરો 5 મિનિટ આ કરો તો કદાચ 80% લોકોને થશે કે યાર આ તો બધું કંટાળા વાળું છે તો આઈ થોટ કે લેટ મી પુટ સમથિંગ ટુગેધર વિચ પર્સન કેન જસ્ટ ડુ ટુગેધર અને મનની શાંતિ લાવી શકે યુ નો મન શાંત રાખી શકે મન શાંત તો મન તંદુરસ્ત તો બધું તંદુરસ્ત એટલે ધીસ ઇઝ માય સજેશન ટુ યુ કે અમે લિંક પણ મોકલી છે મારી વિડીયો પણ છે આમાં તો યુટ્યુબ પર તો તમે એ લિંક પર જઈને થોડા 2-3 દિવસ તમારે જરૂર પડશે વિડીયોની કદાચ અને પછી તમે તમારી મેતે કરી શકશો જાતે જ એ કરી શકશો એને પ્રેક્ટિસમાં લાવી શકશો તો હોપ યુ હેવ એન્જોયડ ધ સેશન આઈ થેન્ક યુ વેરી મચ ફોર ઇન્વાઇટિંગ મી અને જો કદાચ કોઈને કોઈ ક્વેશ્ચન હોય તો આઈ કેન આન્સર ઇટ યસ ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ વેરી મચ ભક્તિબેન ફ્રેન્ડ્સ ભક્તિબેને જે આપણને સમજૂતી આપી અને જે વ્યાયામ આપણને કરાવડાયો આટલું જાણકારી મેળવ્યા પછી અત્યારે કોઈ પણ સભ્યને કોઈ પણ ક્વેશ્ચન હોય તો 100% આપણે એની ચર્ચા કરીશું કોઈ સભ્ય
મારે એટલીસ્ટ એક ઓપિનિયન અત્યારે જ લેવો છે કે જેણે મારું છેલ્લું આ પાંચ સ્ટેપનું કર્યું છે, તો કદાચ એકાદ બે જણા ઇવન ઇફ યુ કેન શેર કે તમને કેવું લાગ્યું, કદાચ કોઈને કંઈ જેને કહીને એમ શેર કરવું હોય તો. બિલકુલ બિલકુલ. આપણા ગ્રુપમાં ઘણા ફિમેલ મેમ્બર પણ છે, કદાચ જો એમને કોઈ વસ્તુ શેર કરવી હોય. બોલવું હોય તો હાથ ઊંચો કરજો એટલે તમને અનમ્યુટ કરી લેશો. જો આઈ હેવ સ્ટિક ટુ ધ પોઈન્ટ ઓફ ઇમ્યુનિટી ઓન્લી, અને એમાં શું કરવાનું છે રિલેટિંગ ટુ કોવિડ. બાકી યોગ ઇઝ અ સચ અ વાઇડ એન્ડ વાસ્ટ થિંગ કે એ કોઈ પણ સંજોગોમાં એક કલાકમાં તો હું કવર ના જ કરી શકું. જી જી જી. પોઈન્ટ પણ તમારે યોગને રિલેટેડ બીજું કોઈ પણ કન્ફ્યુઝન હોય કે કશું પણ જનરલ ક્વેશ્ચન હોય તો યુ કેન આસ્ક મી. બિલકુલ. આપણા કોઈ ફ્રેન્ડ્સ કે આપણા કોઈ સભ્ય છે જેને કોઈ પ્રશ્ન હોય? આઈ થિંક એવરીબડી ઇઝ રેડી ટુ ગો. હા, સો રાઈટ નાઉ નો મચ ક્વેશ્ચન ફ્રોમ એની મેમ્બર. સો બાય ગોઈંગ ફર્ધર ટેક્સ એડવોકેટ એસોસિએશનના લેડીઝ વિંગના મેમ્બર કીર્તિ બાળાબેન દવેદ, હું વિનંતી કરીશ કે શ્રીમતી ભક્તિબેનને મેમેન્ટો અર્પણ કરે. આપ તમામ સભ્યોને વિનંતી છે કે આપણે સભ્ય આપણે બધા વ્યક્તિઓ એને આવકાર. વન્સ અગેન ભક્તિબેન, પ્રેરકભાઈ અત્યારે કદાચ નથી આપણા ગ્રુપમાં, પરંતુ આપે અને પ્રેરકભાઈએ જે કંઈ અમારા સભ્યોને સમજૂતી આપી છે એનો અમને ખૂબ ખૂબ ઉપયોગ થયો છે અને આગળ પણ અમારે કરતો રહેશે. કોઈ પણ સભ્યોને જો કોઈ વિગત જોઈતી હશે તો આપને ફરીથી પણ સંપર્ક કરવાનો અમે લોકો પ્રયત્ન કરશું. હવે આપણા એસોસિએશનના સેક્રેટરી શ્રી પ્રતિકભાઈ પટેલને હું વિનંતી કરીશ કે આજના આખા પ્રોગ્રામને લોટ ઓફ થેન્ક્સ આપે અને ફ્યુચર આપણા એસોસિએશનના પ્લાન જે કંઈ અપકમિંગ પ્રોગ્રામ છે એની જાણકારી આપે. થેન્ક યુ સર. હેલો એન્ડ ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ. એટ ધ આઉટસેટ ફર્સ્ટલી આઈ વુડ લાઈક ટુ થેન્ક શ્રી સુનિલભાઈ કેશવાણી, પ્રેસિડેન્ટ ઓફ ધ ટેક્સ એડવોકેટ એસોસિએશન ગુજરાત, શ્રી પી કે સોની સર, પ્રેસિડેન્ટ ઓફ ગુજરાત સેલટેક્સ બાર એસોસિએશન, શ્રીમતી અંજલિબેન કેશવાણી, પ્રેસિડેન્ટ ઓફ ટેક્સ એડવોકેટ એસોસિએશન ગુજરાત લેડીઝ વિંગ, કન્વીનર શ્રી વારી સિસાનીજી એન્ડ નિગમભાઈ શાહજી ફોર ગિવિંગ મી ઓપોર્ચ્યુનિટી ટુ પ્રપોઝ અ વોટ ઓફ થેન્ક્સ, ધ એમિનેટ સ્પીકર મિસિસ ભક્તિબેન શાહ ફોર ગિવિંગ ઇઝ ટોક ઓન ઓવરવ્યુ ઓફ યોગાસ. આઈ વુડ એક્સટેન્ડ અવર ડીપ સેન્સ ઓફ ગ્રેટિટ્યુડ ટુવર્ડ ધ સ્પીકર ફોર શેરિંગ ધર નોલેજ on the topic we concern all of us. The Tax Advocate Association Gujarat upcoming programs, the 12th webinar jointly with GSTBA on refund process, procedures and challenges under the GST Act on 2nd October by Sri Rohan Bhai Desai Ji, and 30th webinar on constitutional escapes and taxation on 10th October by Sri Arvind Ji Datar Ji, Senior Advocate of Supreme Court. Lastly, I would like to appreciate and acknowledge the strength and support provided by all delegates present here and make our webinar successful. Thank you very much. Thank you, sir. Thank you very much, sir. Now, friends, officially today's webinar is going to be closed. Pratik Ji, agar tumne yog lagto hai to એન્ડ કરજો, રેકોર્ડિંગ તો એન્ડ કરી દો. ભક્તિબેન, વન્સ અગેન થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ વેરી મચ ભક્તિબેન. થેન્ક યુ સો મચ. થેન્ક યુ ફોર એક્સેપ્ટિંગ અવર ઇન્વિટેશન. થેન્ક યુ સો મચ. માય પ્લેઝર.